वसदि गौरभक्तवृन्दा। हरे कृष्णा कृष्ण कृष्ण हरे हरे, हरे राम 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 हरे हरे, हरे कृष्णा कृष्ण कृष्ण हरे हरे, हरे राम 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 हरे हरे, हरे कृष्णा कृष्ण कृष्ण हरे हरे, हरे राम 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 हरे हरे। श्रीला प्रभुपाद की जय। जय श्री कृष्ण। हरे कृष्ण हरे कृष्ण। हरे कृष्ण माताजी, धन्यवाद माताजी। हरे कृष्ण, जय श्री कृष्ण टू एवरीवन। तो ચાલો આપણે શરૂ કરીએ આજે શ્રીમદ ભગવદ ગીતાનો 10મો અધ્યાય વિભૂતિ વર્ણન અથવા તો વિભૂતિ યોગ, ભગવાન શ્રી કૃષ્ણનું ઐશ્વર્ય। હવે ગયા અધ્યાયની જેમ આ અધ્યાય પણ અર્જુનના પ્રશ્ન દ્વારા નથી શરૂ થતો, પરંતુ ભગવાન શ્રી કૃષ્ણ પોતે સામેથી કહે છે। તો હવે જોઈએ આપણે ભગવાન શ્રી કૃષ્ણ શું કહે છે। પેલા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર બોલ્યા, હે મહાભાવ અર્જુન, વળી સાંભળ। એટલે કે ઓર ને ઓર હજી ભગવાન શ્રી કૃષ્ણ બતાવવા માંગે છે અર્જુનને, વળી સાંભળ, તું મારો પ્રિય સખા છે, તેથી હું તારા હિતાર્થે એવું જ્ઞાન પ્રદાન કરીશ કે જે મેં અગાઉ સમજાવેલા જ્ઞાનથી શ્રેષ્ઠ છે। હવે આપણે જોયું કે ગયા અધ્યાય જે રાજગુહ્ય યોગ છે, જેમાં ભગવાન શ્રી કૃષ્ણ એકદમ સર્વોચ્ચ જ્ઞાન અર્જુનને પ્રદાન કરે છે, અને જે ગુહ્ય જ્ઞાન છે, સૌથી મોટું ટોપ મોસ્ટ સિક્રેટ નોલેજ અથવા કોન્ફિડેન્શિયલ નોલેજ ભગવાન શ્રી કૃષ્ણને અર્જુનને પ્રદાન કરે છે। તો પછી આ અધ્યાયમાં ભગવાન શ્રી કૃષ્ણ ઓર કહે છે કે હવે હું તને એમ જ્ઞાન દેવા જઈ રહ્યો છું કે જે બધા સમજાવેલા જ્ઞાનથી પણ શ્રેષ્ઠ છે। એટલે કે ભગવાન શ્રી કૃષ્ણ એકદમ ઓપન અપ થઈ ગયા છે। એમ આપણે હોય ને, જ્યારે બે ફ્રેન્ડ મળે ત્યારે કેટલા એકદમ ઘણી બધી જૂની વાતો હોય, ઘણી બધી એ લોકોની સંખ્યા વાતો હોય, અને એકબીજાની સાથે એકદમ મિક્સ થઈ ગયા હોય, એકદમ એકાગ્ર થઈ ગયા હોય, અને એકમત થઈ ગયા હોય, અને કેવી રીતે બધી વાતો પોતાની કહેવા માંડે, એવી રીતે અત્યારે ભગવાન શ્રી કૃષ્ણ એકદમ ઓપન અપ થઈ ગયા છે અર્જુનની સામે, અને બધું પોતાનું જ્ઞાન અર્જુનને પ્રદાન કરે છે। અહીંયા આપણે આજે ચિત્ર આપેલું છે, એ આપણે જ્યારે યુદ્ધ શરૂ થયા પહેલા અર્જુન અને દુર્યોધન ભગવાન શ્રી કૃષ્ણની જે મદદ લેવા જાય છે એનું ચિત્ર છે। તો અર્જુન જે છે એ ભગવાન શ્રી કૃષ્ણના પગ પાસે બેસે છે, અને દુર્યોધન છે એ ભગવાન શ્રી કૃષ્ણના માથા પાસે જે આસન હતું ત્યાં બેસે છે। અને જ્યારે ઉઠે છે ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ પહેલા અર્જુનને જોવે છે, એટલે અર્જુનને કહે છે કે ભાઈ તારે જે માગવું એ માગ। તો દુર્યોધન કહે છે કે હું પહેલા આવેલો છું। એટલે કે પછી ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે મેં તો પેલા અર્જુનને જોયો, મને ખબર નથી કે તું આવેલો છે। એટલે એને પેલા કહે છે, અને પછી એને બીજું પણ કહે છે કે તારા કરતા નાનો છે તો પેલા માંગવાનો અધિકાર એને છે। આવી રીતે પછી ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનને કહે છે, અને અર્જુન નારાયણની સેના નથી માંગતા, પણ ભગવાન શ્રી કૃષ્ણને માગે છે। આ સાંભળીને દુર્યોધન ઘણો ખુશ થઈ જાય છે, અને કહે છે કે વાહ, કેવો મૂર્ખ છે, મને આખી નારાયણની સેના મળી ગઈ। એટલે પછી કહે છે કે ઓકે ઠીક છે, તમે ભગવાન શ્રી કૃષ્ણને લઈ જાઓ, મને નારાયણની સેના આપી દો। ટૂંકમાં એને જે જોતું હતું એ મળી ગયું, અને અહીંયા અર્જુનને જે જોતું હતું એ મળી ગયું। હવે આપણે જોઈએ ભગવાન શ્રી કૃષ્ણ બીજા શ્લોકમાં હજી શું કહે છે, મારી ઉત્પત્તિ કે ઐશ્વર્ય ન તો દેવગણ જાણે છે કે અને ન તો મહર્ષિઓ જાણે છે, કારણ કે હું સર્વ દેવદેવોનો તથા મહર્ષિઓનો સ્ત્રોત છું। હવે આ તો બટ નેચરલ છે કે ભાઈ આજે આપણે કોણ એવું હોય કે જેના પોતાના ફાધરના કે મધરના લગ્નમાં ગયા હોય? કોઈ ન ગયો હોય નોર્મલી, કારણ કે એનો જન્મ જ ન થયો હોય। એવી જ રીતે એ લોકોને ઓળખે બી કેવી રીતે? તો અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ પણ એ જ કહે છે કે મારી ઉત્પત્તિ કે ઐશ્વર્ય, એટલે કે મારો હું કેવી રીતે અવતરિત થાઉં છું, અને કારણ કે ભગવાન શ્રી કૃષ્ણ તો અજન્મા છે, એટલે કેવી રીતે એમની ઉત્પત્તિ થાય છે, કેવી રીતે અવતરિત થાય છે, અને એમનું ઐશ્વર્ય છે શું છે, એમના ખાસિયતો શું છે, કેરેક્ટરિસ્ટિક્સ શું છે, એ બધાને ન તો દેવગણ જાણે છે અને ન તો મહર્ષિઓ પણ જાણે છે। શું કામે? તો કે જેમ કે આપણે પોતાના આપણા ફાધરને કે મધરના લગ્નમાં ન ગયા
આવી રીતે, કારણ કે હું જ સર્વથા દેવો અથવા મહર્ષિનો સ્ત્રોત છું. એટલે કે બધા દેવી દેવતાઓને જેટલા પણ મહર્ષિઓ છે એ બધા ભગવાન શ્રી કૃષ્ણ દ્વારા જ થયેલા છે. એમની ઉત્પત્તિનું કારણ પણ ભગવાન શ્રી કૃષ્ણ પોતે જ છે. હવે ભગવાન શ્રી કૃષ્ણ એ આપણને એકદમ સ્ટાર્ટિંગ પોઈન્ટથી આપણને લઈ જવાનું શરૂ કરે છે અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ. એટલે માટે કહે છે ત્રીજા શ્લોકમાં, મનુષ્યમાં માત્ર તે જ મોહ રહિત અને સમસ્ત પાપોથી મુક્ત હોય છે કે જે મને અજન્મા, અનાદિ તથા સર્વ ગ્રહ મંડળોના સ્વામી તરીકે જાણે છે. હવે જો દેવી દેવતાઓ અને ઋષિઓ જો ભગવાન શ્રી કૃષ્ણને ન જાણી શકતા હોય પૂરેપૂરા, કારણ કે એ લોકો પણ એમને ઓળખતા ન હોય પૂરેપૂરા, તો પછી મનુષ્યની વાત જ શું રહી. એટલા માટે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે મનુષ્યમાં માત્ર જે મોર એટલે કે આ એક છે ને સૌથી મોટું જે સિક્રેટ છે ને એ ભગવાન શ્રી કૃષ્ણ અહીંયા ઓપન અપ કરે છે કે કોણ મને જાણી શકે છે અથવા કોણ મને ઓળખી શકે છે અથવા મારો ઐશ્વર્ય બધાને કેવી રીતે કોને કેવી રીતે જણાય છે, એનું મોટું જે રહસ્ય જે છે એ ભગવાન શ્રી કૃષ્ણ અહીંયા ઓપન અપ કરે છે. શું મોટું રહસ્ય છે? તો કે જે મોહ રહિત છે, એટલે કે કોઈ જાતનો મોહ કે કઈ છે નહીં, કોઈ જાતની ઈચ્છા નથી અને સમસ્ત પાપોથી મુક્ત થઈ ગયો છે. આવો જે મનુષ્ય હોય એ ભગવાન શ્રી કૃષ્ણને જે જાણે છે, અને કેવી રીતે જાણે છે તો કે અજન્મ, અનાદિ એટલે કે જેનો આદિ નથી, મધ્ય નથી, અંત નથી, કાંઈ નથી, એવી રીતે, અને સર્વ ગ્રહ મંડળોના સ્વામી તરીકે જાણે છે. તો જે માણસ પાપ રહિત હોય અને જે મોહ રહિત હોય એ જ મનુષ્ય ભગવાન શ્રી કૃષ્ણને સારી રીતે જાણી શકે, ઓળખી શકે, એના ઐશ્વર્યનો બધાનો અનુભવ કરી શકે. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ આપણને એક ઇન્ડિકેશન આપે છે કે તમે ક્યારે મારી બારામાં જાણી શકો છો. અને આને પણ આપણે શ્લોકને કનેક્ટ કરી શકીએ છીએ આપણે ચોથા અધ્યાયનો 9મા શ્લોક સાથે કે ભાઈ મારા અને તારા ઘણા જન્મો થઈ ગયા છે, તું નથી જાણતો પણ હું જાણું છું. અને એવી રીતે પણ ક્યાં છે કે છે ત્યારે કે ભાઈ મને જે મારી ઉત્પત્તિનું અને મારું જે આ દૈવી શરીર છે, દૈવી રૂપ છે, એને જે અવતરિતની જે પ્રક્રિયા છે એ જે જાણી લે એ જ મને સારી રીતે ઓળખી શકે છે. હવે પછી ભગવાન શ્રી કૃષ્ણ છઠ્ઠા શ્લોકમાં કહે છે સપ્તર્ષિઓ. સપ્તર્ષિઓ એટલે કે 7 ઋષિ, એ બેની સંધિ થાય એટલે થયું છે સપ્તર્ષિઓ. સપ્તર્ષિઓ તથા તેમની પૂર્વે 4 મહર્ષિઓ, એટલે કે એની પહેલાના 4 મહર્ષિઓ, અહીંયા 4 મહર્ષિના ફોટા છે અને પછી 7 ઋષિ થયા. આ 4 મહર્ષિ કોણ છે તો કે સનકા, સંતાના, સંદના અને સનત કુમારા. આપણે જે ગઈકાલે એક માતાજીએ પ્રશ્ન પૂછ્યો હતો ને કે ભાઈ આપણે આ બધા મનુષ્યને રૈચા શું કામ, કેમ આ બધું થયું, ત્યારે મેં કીધું હતું કે આપણે આ એક આગલા અધ્યાયમાં જોશું કે આ બધા આવશે, સુખ આવશે, એમાંથી આપણને જાણવા મળશે કે કેવી રીતે આ સૃષ્ટિનું બધું આરંભ થયું અને કેવી રીતે બધા મનુષ્યોના અવતરિત થયા. તો સૌથી પહેલા બ્રહ્માજીના 4 સંતાનો આ કે જેમણે સૃષ્ટિને આગળ વધારવાની ના પાડી હતી. પછી આવે છે સપ્ત ઋષિ એટલે કે 7 ઋષિ. એટલા માટે કહેવાય છે સપ્ત ઋષિ તથા તેમની પૂર્વ એટલે કે પહેલા આ પછી આ. તેમની પૂર્વે 4 અન્ય મહર્ષિઓ, અને અન્ય મહર્ષિઓ એટલે કે 7 ને 4 11 થયા. બીજા એવા 14 મહર્ષિઓ બીજા મોટા હતા કે જે 14 અન્ય મહર્ષિઓ તરીકે કહે છે. તેમજ બધા મનુઓ માનવ જાતિના પૂર્વજો મારા મનમાંથી ઉત્પન્ન થયેલા છે. એટલે કે બ્રહ્માજીની સાથે સાથે આ 4 બ્રહ્માજીના સંતાન, સૌથી પહેલા બ્રહ્માજી આવ્યા, બ્રહ્માજી પછી આ 4 સંતાન જેમણે સૃષ્ટિ ઉધારવાની ના પાડી, પછી આવ્યા હતા 7 ઋષિઓ, અને 7 ઋષિઓ પછી મનુ અને બીજા 14 એવા મહર્ષિઓ આવ્યા. એટલે કે ટોટલ મળીને 25 જણા જે છે એ લોકોએ આખી આ બ્રહ્માંડના જેટલા મનુષ્ય જાતિ જે છે બધાનું આપણે આગળ વધારવાનું જે કહીએ ને પ્રક્રિયા, એ લોકોએ જવાબદારી લીધી અને એ રીતે આગળ વધી. અને આપણા જે મેં કીધું હતું ને કે આપણા ગૌત્ર જે છે એ ગૌત્ર પણ આના ઉપરથી જ આપણા આવેલા છે. તો અહીંયા તમે જોજો જે સપ્ત ઋષિ જે છે ને 7ના નામ આપેલા છે: અગસ્ત્ય, અત્રિ, ભારદ્વાજ, ગૌતમ, જન્મદાગ્નિ, વશિષ્ઠ અને વિશ્વામિત્ર. આથી આપણે 7 મોસ્ટલી આપણા બધાના ગૌત્ર જે છે આના ઉપર જ નિર્ભર થયેલા હોય છે કે ભાઈ આપણે કયા ગોત્રને રિપ્રેઝન્ટ કરીએ છીએ. એવી રીતે ઉત્પન્ન થયેલા છે અને વિભિન્ન લોકમાં, એટલે કે આ તો આપણે એક લોક જાણીએ છીએ, કેટલા લોક હશે ખબર નહીં, બધા લોકમાં નિવાસ કરનારા સર્વ જીવો તેમનાથી આવે છે. એટલે કે કોણ? આ 25 જણાથી. ભગવાન શ્રી કૃષ્ણ જે પૂરેપૂરું આખી સૃષ્ટિ કેવી રીતે સર્જાણી એનું રહસ્ય ભગવાન શ્રી કૃષ્ણ અત્યારે અર્જુનને કહી રહ્યા છે. તો આ રીતે આપણે આખી સૃષ્ટિ, માનવ જાતિ અથવા અલગ અલગ લોકોમાં બી જે કાંઈ પણ જીવો હશે એ બધા કેવી રીતે ઉદ્ભવ થયા એનું ભગવાન શ્રી કૃષ્ણ આપણને બતાવ્યું. હવે આપણે જોઈએ 7મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, જે મનુષ્ય મારા ઐશ્વર્ય તથા યોગને વિશે ખરેખર દ્રઢ વિશ્વાસ ધરાવે છે તે મારી અનન્ય ભક્તિમાં સંલગ્ન થાય છે એ વિશે લેશ માત્ર શંકા નથી.
હવે આખું જે રહસ્ય ભગવાન શ્રી કૃષ્ણે જે કીધું આપણને 7મા અધ્યાયમાં કીધું, 8મા અધ્યાયમાં કીધું અને 9મા અધ્યાયમાં હજી પણ આગળ કહી રહ્યા છે, આ બધું જે રહસ્ય જાણી જાય અથવા તો એમાં નિસંદેહ વિશ્વાસ કરે, શ્રદ્ધા રાખે અને ભગવાન શ્રી કૃષ્ણમાં માનવા લાગે, એ લોકો ડેફિનેટલી ભગવાન શ્રી કૃષ્ણની ભક્તિમાં જ લાગી જાય છે. એમાં કોઈ સંદેહ નથી, એમાં કોઈ શંકા નથી. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ પોતે બી કહે છે કે જે મનુષ્ય મારા ઐશ્વર્ય તથા યોગને એટલે શું, આપણે અત્યાર સુધી જે બધી આખી પ્રક્રિયા સમજ્યા ને, ભગવાન શ્રી કૃષ્ણ આખું વિશ્વ કેવી રીતે ધારણ કરે છે, જે આપણે 7મા અને 8મા અધ્યાયમાં સરસ રીતે સમજ્યા. એક માળા તરીકે આખું વિશ્વને ધારણ કરે છે, એમના પાલન કરતા એ છે, એમને ચલાવે એ છે, બધાના ભક્તોને રક્ષણ કરતા એ છે, ભક્તોને જે જોવે છે એ પૂરું પાડે છે. આ બધું ભગવાન શ્રી કૃષ્ણનો યોગ છે વિશે ખરેખર દ્રઢ વિશ્વાસ ધરાવે છે, એટલે કે આ બધી ચીજમાં માને છે અને એમાં શ્રદ્ધા ધરાવે છે, તેઓ ડેફિનેટલી ભગવાન શ્રી કૃષ્ણની ભક્તિમાં લાગી જાય છે અને એમાં લેશ માત્ર પણ શંકા કે ડાઉટ્સ કે કન્ફ્યુઝન કે એવું કઈ હોતું નથી. હવે ભગવાન શ્રી કૃષ્ણ, હવે આપણે શું છે 8મા શ્લોકથી લઈને 11મા શ્લોક, એટલે કે એને કહેવાય છે ચતુશ્લોકી ગીતા. એકચ્યુઅલી છે ને, જ્યારે ભગવાન શ્રી કૃષ્ણ બ્રહ્માજીને ગીતા સંભળાવી ત્યારે આખા 4 શ્લોકમાં આખી ગીતા સંભળાવી દીધી હતી. અને આ 4 શ્લોક છે એ ભાગવતમમાં છે એકચ્યુઅલી, અને એ પછી ભાગવતમમાંથી ભગવદ્ ગીતામાં લેવામાં આવ્યા છે. એટલે કોઈ ગીતા ભગવદ્ ગીતામાં 700 શ્લોક હોય છે અને કોઈક ભગવદ્ ગીતામાં 696 શ્લોક હોય છે. આપણે જે અત્યારે ભગવદ્ ગીતા ફોલો કરીએ છીએ, શ્રીલા પ્રભુપાદાની ભક્તિ વેદાંતાની એઝ ઇટ ઇઝ, ઇસ્કોનની ભગવદ્ ગીતા એઝ ઇટ ઇઝ, એમાં 700 શ્લોક છે. એટલા માટે આ 4 શ્લોકને આપણે પણ અહીંયા જોઈ લઈએ, જેને કહેવાય છે ચતુશ્લોકી ગીતા. જેમ કે 4 શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ બ્રહ્માજીને સમજાવી હતી એ પ્રમાણે. તો સૌથી પહેલા આપણે 8મો શ્લોક જોઈએ. હવે 8મો શ્લોકમાં શું કહે છે? હું સમસ્ત દિવ્ય તથા ભૌતિક વિશ્વનું કારણ છું. એટલે કે ભૌતિક દુનિયા છે અને આધ્યાત્મિક દુનિયા છે. ડેફિનેટલી બે તો નક્કી થઈ ગઈ. હવે બે દુનિયામાં જે કાંઈ પણ ચીજ છે એ બધું ભગવાન શ્રી કૃષ્ણના થકી જ છે. એ જ એમનું કારણ છે, એ જ એમનું ઉદ્ભવ સ્થાન છે. દરેક વસ્તુ મારામાંથી ઉદ્ભવે છે, એટલે દરેક ચીજ બનવાનું કારણ ભગવાન શ્રી કૃષ્ણ અને એ પોતે જ છે. જે બુદ્ધિમાન મનુષ્ય આ સારી રીતે જાણે છે, તેઓ મારી પ્રેમ ભક્તિમાં પરોવાય છે અને સર્વથા અંતઃકરણપૂર્વક મને ભજે છે. તો ડેફિનેટલી જે લોકો ભગવાન શ્રી કૃષ્ણમાં માનતા થઈ જાય, જે લોકોને આ બધી ચીજમાં વિશ્વાસ આવી જાય, એ લોકો ભગવાન શ્રી કૃષ્ણની ભક્તિમાં પરોવાઈ જાય છે અને એમને પ્રાપ્ત કરવાની કોશિશ કરે છે અને પોતાનું લક્ષ્ય બનાવી લે છે જીવનમાં. હવે 9મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, મારા શુદ્ધ ભક્તોના વિચાર મારામાં નિમગ્ન હોય છે. તેમના જીવન પૂર્ણપણે મારી સેવામાં સમર્પિત હોય છે. અહીંયા જેમ કે શ્રીલા પ્રભુપાદાજીનો ફોટો છે, એ આખો દિવસ ભગવાન શ્રી કૃષ્ણ માટે જ વિચારતા અને એમણે કેટલા બધા પુસ્તકો લખ્યા, શ્રીમદ ચૈતન્ય ચરિતામૃત લખ્યું, ભગવદ્ ગીતા લખી અને અલગ અલગ ઘણા પુસ્તકો અને ઘણી બધી ભાષાઓમાં લખ્યા. તો ડેફિનેટલી આખા દિવસ એ લોકો ચિંતન કરતા હશે, વિચાર કરતા હશે, ત્યારે જ આ બધું લખી શક્યા હશે. અને ડેફિનેટલી આ લખાણ પણ એ લોકોને ઇન્સ્પિરેશન મળે છે, પ્રેરણા મળે છે. જેમ કે હૃદયમાં ભગવાન શ્રી કૃષ્ણ આવીને કહે છે આ લખ એવી રીતે એ લોકો પોતે બી કહે છે કે મારા પુસ્તકો જે છે, જે મારા દ્વારા લખાયેલા છે, પણ એકચ્યુઅલી હું તો ખાલી નિમિત્ત છું. મને ભગવાન શ્રી કૃષ્ણ પોતે આવીને આદેશ આપે છે, મને જસ્ટ ડિક્ટેશન આપે છે અને હું એને લખતો જાઉં છું. એટલા માટે ભગવાન શ્રીલા પ્રભુપાદાજીએ એક જગ્યાએ કીધેલું છે કે મારા પુસ્તકો હું પોતે વાંચું છું અને એ વાંચ્યા પછી મને એમાંથી નવું શીખવા મળે છે. કારણ કે જયારે લખ્યું ત્યારે તો ભગવાન શ્રી કૃષ્ણનો આદેશ પ્રમાણે હું જસ્ટ એને કોપી કરતો જતો હતો એવી રીતે. તો ડેફિનેટલી આખો દિવસ એ લોકો ભગવાન શ્રી કૃષ્ણના વિચારમાં જ નિમગ્ન હોય છે અને તેમના જીવન પૂર્ણપણે મારી સેવામાં સમર્પિત હોય છે. શ્રીલા પ્રભુપાદા જેમ કે લગભગ 40 થી 50 વર્ષ એમની આખી જિંદગી ભગવાન શ્રી કૃષ્ણના જે કૃષ્ણ કોન્શિયસનેસ મુવમેન્ટ હતી એ ફેલાવવામાં જ કાઢી દીધી. અને તેઓ પરસ્પર બોધ આપી તથા મારા વિશે વાતો કરી પરમ સંતોષ તથા આનંદનો અનુભવ હોય છે. હવે શ્રીલા પ્રભુપાદા નોટ ઓનલી ઇન ઇન્ડિયા પણ આખા વિશ્વમાં આ આખી જે મુવમેન્ટ ફેલાવી અને બધી જગ્યાએ આજે જોઈએ દુનિયામાં કેટલી જગ્યાએ ઇસ્કોનના મંદિર છે, તો આટલો બધો બોધ ફેલાવ્યો અને મુવમેન્ટ ફેલાવી અને એમના વિશે વાતો કરી. બધા લોકોને હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે મંત્ર આપ્યો અને બધાને જાપ કરતા કર્યા તમારે. તો આ રીતે એ લોકો કન્ટિન્યુઅસ શ્રીલા પ્રભુપાદાએ પોતાનું આખું જીવન આમાં કાઢી નાખ્યું. હવે આ શ્લોકમાંથી છે ને આપણે આજની તારીખમાં બી છે ને બહુ સરસ એક શીખ લેવાની છે. એ શીખ શું છે કે ભાઈ એમાં લખેલું છે કે તેઓ પરસ્પર બોધ આપી
અને મારા વિશે વાતો કરે છે. હવે આપણે આજે શું છે, નોર્મલી જ્યારે કોઈને બી મળીએ ત્યારે આપણે લોકોનું વાતો કરવાનો ટોપિક શું હોય હંમેશા, કે ભાઈ શું છે, કેમ છે, માર્કેટ કેમ છે, શું છે નવા ખબર, અથવા તો પોલિટિક્સની વાતો, ઓલા આમ કર્યું, આયા આમ કર્યું, અથવા તો હંમેશા લોકોની વાતો, ઓલાએ આમ કરી દીધું, આયા આમ કરી દીધું, આયા આમ નતું કરવું, ઓલા આમ નતું કરવું. તો એ બધી વાતોની બધાથી શું મળવાનું છે એકચ્યુઅલી? કાંઈ નથી મળવાનું. ભૌતિક દુનિયાની રિલેટેડ આપણે જે કાંઈ પણ મનુષ્ય કયો કે ચીજ વસ્તુઓ કે ભૌતિક જે કોઈક ઇવેન્ટ કયો કે આ જગ્યાએ આમ થઈ ગયું, ઓલી જગ્યાએ આમ થઈ ગયું, એ બધી વાતો કરીને શું મળવાનું છે? પણ જ્યારે કોઈ આપણે સરસ રીતે કોઈની સાથે સત્સંગ કરીએ કે ભાઈ મેં હમણાં રિસેન્ટલી આ પુસ્તક વાંચ્યું, આ પુસ્તકમાં આ સરસ હતું, મને આ જાણવા મળ્યું, મને આ જ્ઞાન મળ્યું, અથવા તો મેં આજે આનું પ્રવચન સાંભળ્યું, પ્રવચન બહુ સરસ હતું, એમાં આટલું સરસ રીતે હતું. આ બધું જો આપણે કહીએ તો એમાંથી કેટલું એકબીજાનું જ્ઞાન આદાન પ્રદાન થાય અને કેટલું સરસ બધાને સંતોષ મળે અને આનંદ મળે. કારણ કે બાકી બધી ચીજોમાંથી શું છે, અલ્ટિમેટલી કાં તો ટીકા થતી હોય છે, કાં તો પછી નિંદા થતી હોય છે, કાં તો ચુગલી થતી હોય છે. એવું જ બધું થતું હોય છે. આપણે અને લોકોની વાતો અને ચીજ વસ્તુની વાતો અને બધામાંથી આપણને કઈ જ્ઞાન નથી મળતું એકચ્યુઅલ સેન્સમાં કહીએ ને તો. ક્યારેક ક્યારેક થતું હશે તો પણ એ જે જ્ઞાન હોય છે ભૌતિક દુનિયા રિલેટેડ જ જ્ઞાન હોય છે. એ જ્ઞાન આપણને આપણા લક્ષ્ય તરફ તો નથી દોરતી. તો ડેફિનેટલી આપણે જયારે આવી રીતે વાતો કરીએ છીએ, જેમ કે અત્યારે માની લો આપ બધા અત્યારે ક્લાસીસ કરી રહ્યા છો, હવે પાછું નવેમ્બર માંથી બેચ આવવાનો છે, તો આપ બી જેમ કે નવેમ્બર બેચ આપને સરસ લાગે તો આપ બી કહી શકો કે ભાઈ આ ક્લાસીસ ને બધા બહુ સરસ છે, આટલી આટલી લેંગ્વેજમાં થાય છે, અલગ અલગ ટાઈમમાં થાય છે, તો તમે એકબીજાને પ્રસાર કરી શકો અને એ બધાને વિનયથી આપણે સૂચવી શકો કે ભાઈ તમને જો ઇન્ટરેસ્ટ હોય તો તમે કરી શકો છો. આપણે તો જસ્ટ એક આપણો વિચાર પ્રદર્શિત કરવાનો છે. જો સામેવાળાની ઈચ્છા ને હોય તો થાય છે, ન થાય તો કઈ વાંધો નહીં, ઓકે બસ. પણ આ રીતે પણ આપણે શું છે, બીજી બધી વાતો કરતા આ બધી વાતો કરીએ તો આપણો જ્ઞાન બી આદાન પ્રદાન થાય છે અને એ બધી વાતો કરવાથી છે ને આપણને સંતોષ મળે છે અને આનંદ મળે છે. એટલીસ્ટ કઈ મનમાં ઓલું તો નથી થતું કે ભાઈ આને આમ કરી દીધું, ઓલા આમ કરી દીધું, આને આમ કર્યું, ઓલા આમ નતું કેવું, ઓલા આમ નતું કેવી. એવી બધી વાતો કરીને ફાયદો જ નથી. આપણા લક્ષ્ય તરફ તો આપણે આગળ જ નથી વધતા. તો આ રીતે બહુ સરસ મજાની શીખ આપણને આ શ્લોકમાંથી મળે છે. ક્યારે બી હોય ને કે એટલે દુનિયામાં સૌથી વધારે પ્રોબ્લેમ એ જ છે, સબસે બડા રોગ ક્યા કહેંગે લોગ. બસ. તો લોકોની વાતો અને ચીજ વસ્તુની વાતો ની બધી વાતો જો બંધ કરી દે તો કેટલું સરસ આપણને શાંતિ મળે. હવે 10મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, જે મનુષ્ય મારી પ્રેમપૂર્વક સેવા કરવામાં સતત સમર્પિત રહે છે તેમને હું એવું જ્ઞાન આપું છું કે જેનાથી તેઓ મને પ્રાપ્ત કરી શકે છે. હવે અહીંયા પણ આ શ્લોક પણ બહુ ઇમ્પોર્ટન્ટ છે અને આમાં બહુ સરસ ચીજ આપણને શીખવાની છે. આમાં છે ને ભગવાન શ્રી કૃષ્ણ બુદ્ધિજીવી અને જ્ઞાની એ બેમાં છે ને ડિફરન્સ કરે છે. બધા માણસો પાસે બુદ્ધિ છે, પણ શું બધા એકચ્યુઅલી બુદ્ધિજીવી અથવા જ્ઞાની છે? હવે આમાં એક એક્ઝામ્પલ આપીશ આપને. જેમ કે પેલા આપણે શું છે, પેલી શાઈ પેન વાપરતા, ઇન્ક પેન વાપરતા. હવે તો બધી જેલ પેન ને બોલ પેન ને બધી આવી ગઈ છે, પણ મને ખ્યાલ છે અમે લોકો વાપરેલી છે શાઈ પેન વાપરતા. એમાં આપણે નીબ વાળી પેન હોય, ખોલીને આપણે એમાં શાઈ ભરતા અને પછી પાછી આપણે બંધ કરીને સરસ મજાની એનાથી લખતા. હેન્ડરાઇટિંગ બી બધા બહુ સરસ થતા આપણે એનાથી. તો એ રીતે છે ને આપણે જયારે બુદ્ધિ બધામાં છે, પણ જ્યાં સુધી એનામાં જ્ઞાન ન હોય, એટલે કે શાઈ રૂપી જો એવું જ્ઞાન ન હોય ત્યાં સુધી પેન ખાલી છે. હવે ખાલી પેનનો શું મતલબ? કોઈ દી લખાય તો નહીં, એનો કઈ મતલબ જ નથી. તો જ્યારે પણ આ બુદ્ધિમાં આ જ્ઞાન ન આવે, એટલે આત્મજ્ઞાન ન આવે, ત્યાં સુધી એ મનુષ્યની બુદ્ધિ બી કોઈ કામની નથી. તો ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે જે મનુષ્ય મારી પ્રેમપૂર્વક સેવા કરવામાં સતત સમર્પિત રહે છે તેમને હું એવું જ્ઞાન આપું છું કે તેઓ મારી પ્રાપ્તિ કરી શકે. હવે અહીંયા એક આપણે સરસ મજાનો બીજો એક્ઝામ્પલ દ્વારા આપી શકીએ. પહેલા આપણે ચીજ સમજી લીધી કે ભાઈ ભગવાન શ્રી કૃષ્ણ એટલે એવું જ્ઞાન શું આપે છે, એટલે કે પેન સાથે આપણે સમજી ગયા, પેન અને શાઈ સાથે. હવે આપણે એને પ્રેક્ટિકલી રીતે સમજીએ કે એવું શું હતું. જેમ કે અહીંયા ધ્રુવ મહારાજનો ફોટો છે. ધ્રુવ મહારાજે પોતાને શું છે, પેલા એવું એક સરસ રાજ્ય મળે, એમના પિતા કરતા પણ મોટું મળે રાજ્ય, અથવા એના કરતા સમોવડિયું રાજ્ય મળે, કે જેથી કરીને એ પણ એને હક મળે પિતાની ગોદીમાં બેસવાનો. એટલે એનાથી આપણે ઈચ્છાથી લઈને એ ભગવાન શ્રી કૃષ્ણનું તપ કરે છે અને સરસ મજાનું 6 મહિનાના તપ પછી ભગવાન શ્રી કૃષ્ણને પ્રગટ થાય છે અને દર્શન આપે છે. હવે જયારે 6 મહિનાના અંતે જયારે ભગવાન શ્રી કૃષ્ણ પ્રગટ થાય છે, ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનને કહે છે, આ ધ્રુવને કહે છે, બોલ તારે શું જોવે છે? ત્યારે ધ્રુવ કહે છે કે ભાઈ મારે પહેલા તો મારો આ હતો નિર્ણય, પણ હવે મને એ નથી જોતું.
તમારી મને પ્રાપ્તિ થઈ ગઈ, હવે બીજું મને કાંઈ એનાથી જરૂર નથી. તો આ જે બુદ્ધિ એનામાં આવી કે પેલા પોતે સકામ એટલે કે કોઈક ઈચ્છા અને લક્ષ્યમાં લઈને ભગવાન શ્રી કૃષ્ણની સ્તુતિ કરી, અર્ચના કરી, પ્રાર્થના કરી, તપ કર્યું. પણ એ પછી ભગવાન શ્રી કૃષ્ણ જ્યારે એને સમર્પિત થઈ ગયો તો એ ભક્ત એનો, તો એને એવી બુદ્ધિ આપી કે ભાઈ ભગવાનની પ્રાપ્તિ જ સર્વસ્વ છે, એનાથી ઉપર તો કોઈ ચીજ છે જ નહીં. આ બધું લોક, રાજ્ય, આ ભૌતિક દુનિયા બધું મેળવીને તું શું કરીશ? તેમ છતાં પણ ભગવાન શ્રી કૃષ્ણ એના ઉપર ખુશ થાય છે. અને ડેફિનેટલી ધ્રુવ મહારાજની બુદ્ધિ આવી ગઈ હતી એટલે પાસે ધ્રુવ મહારાજ એને કે છે, પણ ભગવાન શ્રી કૃષ્ણ એના ઉપર ખુશ થઈને એને એક ધ્રુવ તારો આપે છે અને કે છે જા, હવે લોકમાં તારો એક નામનો તારો હંમેશા ચમકતો રહેશે. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ અર્જુન ધ્રુવને એ જ્ઞાન પ્રદાન કરે છે અને જ્ઞાન પ્રદાન કરીને એને મુક્તિ પણ થાય છે. અને જેમ ભગવાન શ્રી કૃષ્ણ તો પ્રોમિસ કરેલું છે ને કે મારા ભક્તોની જે જરૂરિયાત હશે હું પૂરી પાડીશ. ગયા સ્વાધ્યાયમાં આપણે જોઈ ગયા તો ત્યારે એની જે જરૂરિયાત હતી તેને કર્યું તો હવે ભલે નથી તો પણ એની પૂરી પાડે છે. તો આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ આપણને બહુ સરસ ચીજ અહીંયા સમજાવે છે કે અલ્ટિમેટલી જે આપણે જ્ઞાન પ્રાપ્ત કરવાનું છે આપણી બુદ્ધિ દ્વારા, એ ભગવાન શ્રી કૃષ્ણના લક્ષ્યની પ્રાપ્તિ માટે જે આપણે ભક્તિ કરવાની છે એ સાચું જ્ઞાન છે. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ આપણને સમજાવે છે. આ બે શ્લોકો ઇમ્પોર્ટન્ટ છે, 9મો અને 10મો શ્લોક. હવે આપણે જોઈએ 11મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ શું કહે છે. ભક્તો ઉપર વિશેષ કૃપા કરવા માટે તેમના હૃદયોમાં નિવાસ કરનારો હું જ્ઞાનરૂપી પ્રકાશમય દીપક વડે અજ્ઞાનજન્ય અંધકારને દૂર કરું છું. હવે જેમ ભગવાન શ્રી કૃષ્ણ આ શ્લોકમાં કીધું ને કે એવું જ્ઞાન આપું છું, હવે ભગવાન શ્રી કૃષ્ણ 11મા શ્લોકમાં એ મેકેનિઝમ સમજાવે છે, રીત સમજાવે છે કે કેવી રીતે હું જ્ઞાન આપું છું એવા ભક્તોને. કે ભાઈ શું કરે છે તો કે હૃદયમાં નિવાસ જે છે આપણે આત્માનો, એ જ્ઞાન રૂપી પ્રકાશમય એક દીપક જલાવે છે. એટલે કે લિટરલી દીપક નહીં પણ જ્ઞાનનો દીપક જલાવે છે. અને એ જ્ઞાનનો જ્યારે દીપક જલે છે ત્યારે આપણું જે કાંઈ પણ અંધકારમય અજ્ઞાન હોય એ બધું દૂર થઈ જાય છે. અને આપણા હૃદયની અંદર, આપણા બુદ્ધિની અંદર અને આપણા બધા ચીજોમાં આપણું એકદમ સરસ મજાનું દિવ્ય જ્ઞાન પ્રગટી આવે છે. અને એ જ્ઞાન ભગવાન શ્રી કૃષ્ણ દ્વારા જ આપણને પ્રદાન થાય છે જ્યારે આપણે ભક્તિ માર્ગમાં આટલા સરસ રીતે ભગવાનની પ્રાપ્તિ માટે રોકાયેલા હોઈએ ત્યારે. તો આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ આપણને એ સમજાવે છે. અહીંયા આપણે જોજો પરીક્ષિત મહારાજનો ફોટો છે કે ભાઈ જેમને જ્યારે એક અઠવાડિયાનો ટાઈમ હતો ભગવાન શ્રી કૃષ્ણ એના અંદરમાં એ જ્ઞાન પ્રગટાવવાની ચેષ્ટા જગાવે છે અને એક અઠવાડિયામાં એ પોતે સંપૂર્ણ જ્ઞાન મેળવે છે અને ભગવદ્ગીતાની પ્રાપ્તિ થાય છે. અને આ દાખલો તો બહુ જ અલગ પ્રકારનો દાખલો છે. કપિલ મહારાજ એમની માતાને જ્ઞાન આપી રહ્યા છે. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ સમજાવે છે કે હું ભક્તોના હૃદયમાં રહીને એ જ્ઞાન રૂપી દીપક પ્રગટાવું છું અને એનું અજ્ઞાનને બધું દૂર કરું છું. હવે 12મા અને 13મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, અમૃત પ્રભુજી આપનો ચેટ બોક્સમાં એક પ્રશ્ન છે, ભૌતિક દુનિયા એટલે શું? ઓકે, ભૌતિક દુનિયા એટલે કે આપણે આજે દુનિયામાં જીવીએ છીએ ભૌતિક દુનિયા કહેવાય, અને આધ્યાત્મિક દુનિયા એટલે કે ભગવાન શ્રી કૃષ્ણ જે ગોલુક અથવા વૈકુંઠ લોક છે. તેજસ પ્રભુજી આપ ચેટ બોક્સ જોઈ લેજો, હું જોતો નથી વચ્ચે. અચ્છા, હવે 12મા અને 13મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ સમજાવે છે, સોરી અર્જુન કહે છે. હવે આ બધું સરસ રીતે સાંભળી લીધા પછી હવે અર્જુન છે ને ટોટલી સરેન્ડર થઈ જાય છે ભગવાન શ્રી કૃષ્ણની સામે. અને અર્જુન કહે છે, આપ પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર, એટલે કે જેટલી ચીજ અત્યાર સુધી જે જાણ્યો ને એક એક ચીજ એ આપણને ડિસ્ક્રાઇબ કરશે અને ભગવાન શ્રી કૃષ્ણને કહે છે કે હું હવે સ્વીકારું છું આપને એ બધા રૂપમાં. આપ જ પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર. અત્યાર સુધી હંમેશા શું છે, વેદ વ્યાસ મુનિએ વાપરેલા વર્ડ છે કે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર બોલ્યા. હવે અહીંયા અર્જુન પોતે બોલે છે, આપ જ પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર, પરમ ધામ, પરમ પવિત્ર, પરમ સત્ય છો. આપ સનાતન, દિવ્ય, આદિ પુરુષ બી આપણે જોવા જેવું છે કે ભાઈ કે છે કે ભાઈ હું પુરુષના એટલે કે નિરાકાર રૂપે નહીં પણ પુરુષના રૂપમાં છું. અને દિવ્ય એટલે જેમનું જે શરીર છે, અલૌકિક શરીર છે, દેહધારી રૂપ છે, જે શ્યામ સુંદર રૂપ કહેવાય છે એ રીતે. એટલે કે આદિ પુરુષ, અજન્મ તથા મહાનતમ છો. એટલે જેમ ભગવાન શ્રી કૃષ્ણ કીધું હતું ને કે ભાઈ જે મારો અજન્મ અને મારી જે પ્રકૃતિ છે ને મારું જે દિવ્ય શરીર છે જાણી જાય એ લોકો જ મને સરસ રીતે જાણી શકે છે. અને ભગવાન શ્રી કૃષ્ણ આગલા શ્લોકોમાં એવી કીધું કે જે મોહ રહિત છે અને જે આ રીતે જ્ઞાન પ્રાપ્ત કરેલો છે એ જ મને સરસ રીતે જાણી શકે છે. દેટ મીન્સ અર્જુન અત્યારે હવે ટોટલી મોહ રહિત થઈ ગયો છે. જે સ્ટાર્ટિંગમાં એને મોહ હતો પહેલા અધ્યાયમાં કે આ બધાને સામે કેવી રીતે લડવું, કારણ કે ભગવાન શ્રી કૃષ્ણનું જ આપણે આ બીજા શ્લોકમાં જ હતું કે જે મનુષ્ય સંપૂર્ણ મોહ રહિત
હિત છે એ જ મને સારી રીતે જાણી શકે છે. તો હવે ઈ કેમ અર્જુન એટલા જ માટે જાણી શક્યો કે હવે એનો મોહ બધો દૂર થઈ ગયો. પછી કે છે કે નારદ, દેવલ તથા વ્યાસ આ બધું છે ને એક એક પ્રૂફ છે. આપણે જેમ જ્યારે જ્યોમેટ્રી ભણતા હોઈએ તો થિયોરમને આપણે પ્રૂફ કરવાનો હોય તો આપણે લાસ્ટમાં લખીએ ને QED એવી રીતે. આ જ્યારે અર્જુન અત્યારે બોલે છે એ જે બધું જ ભગવાન શ્રી કૃષ્ણને કીધું ને પ્રૂફ થઈ ગયું આખું. એટલા માટે અર્જુન અત્યારે બધું સ્વીકારે છે. નારદ, દેવલ તથા વ્યાસ જેવા સર્વ ઋષિઓ આપના વિશે આ સત્યનું સમર્થન કરે છે અને હવે આપ સ્વયં મને તે જ કહી રહ્યા છો. ડેફિનેટલી જ્યારે અર્જુન પણ છે ને બહુ મોટો શિષ્ય હતો. એ લોકો પણ જ્યારે ગુરુકુળમાં ને બધામાં ભણતા હોય ત્યારે બધા જે મહારષિઓ છે, બધા જે આપણા ગ્રંથો છે, આપણા જે શાસ્ત્રો છે એ બધાનું પણ જ્ઞાન એ લોકોને દેવામાં આવતું. એટલા માટે જ અર્જુન કહે છે કે નારદ, દેવલ, વ્યાસ જેવા સર્વ ઋષિ આપના વિશે આ સત્યનું સમર્થન કરેલું છે. શાસ્ત્રમાં બધામાં આ જ લખેલું છે અને હવે આપ જ્યારે મારી સામે સાક્ષાત ઉભા છો એ પણ એ જ ચીજ કહી રહ્યા છો. એટલે કે એકદમ બધી ચીજ મળે છે જેમ જેમ મને શીખવાડવામાં આવ્યું છે અને આપ અત્યારે જે કહી રહ્યા છો એમાં કે ને એક એક ચીજ ઇક્વલ ટુ બધું મળતું જાય છે. આ રીતે અર્જુન તમારી જ્યારે શરણાગતિ લે છે અને બધી ચીજ ભગવાન શ્રી કૃષ્ણ માટે સ્વીકારે છે. 12મા અને 13મા શ્લોકમાં આ ચીજ છે. હવે આપણે જોઈએ 14મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ શું કહે છે. અર્જુન હજી કહે છે, એ કૃષ્ણ આપ મને જે બધું કહ્યું તેને હું સર્વ સાચું માની સ્વીકારું છું. એ પ્રભુ ન તો દેવો કે ન તો દાનવો આપના સ્વરૂપને જાણવા સમર્થ છે. જેમ પેલા શ્લોકમાં કીધું કે ન તો દેવો ન સપ્તર્ષિઓ કોઈ મારા આ જે અલૌકિક જે જન્મ છે એને જાણતું નથી. તો એ જ રીતે અર્જુન પણ એને પણ પાછું સ્વીકારે છે કે આ બધી ચીજ સાચી છે. હું એની સાથે સમર્થ થાઉં છું અને આપના સ્વરૂપને જાણવા કોઈ સમર્થ છે નહીં. કારણ કે એ બધાના સ્ત્રોત બી તો ભગવાન શ્રી કૃષ્ણ જ હતા, બધા દેવી દેવતાઓને બધાના. આ રીતે પછી કે છે 15મા શ્લોકમાં, હે પુરુષોત્તમ, હે સર્વનમાં ઉદ્ભવ સ્થાન. આ ઉદ્ભવ સ્થાન બી આપણે બીજા શ્લોકમાં જોયું કે ભગવાન શ્રી કૃષ્ણ પોતે કહે છે કે આ દુનિયામાં જે કાંઈ પણ ચર અથવા અચર જે છે બધાનું ઉદ્ભવ સ્થાન હું જ છું અને બધાનું કારણ પણ હું જ છું. એને પણ પાછું એગ્રી કરે છે. હે સમસ્ત જીવોના સ્વામી, એ પણ કીધું. હે દેવોના દેવ, બધા દેવોના બી દેવ છે. હે વિશ્વના સ્વામી, એટલે કે સમગ્ર લોકના, એટલે કે જેટલા ગ્રહો લોક છે બધાના સ્વામી, એકમાત્ર આપ જ પોતાની અંતરંગ શક્તિથી આપને જાણો છો. ધેટ મીન્સ આપ જ આપને જાણો છો અને આપ આટલા બધા આપની આ વિભૂતિઓ છે, આટલા બધા આપના ઐશ્વર્ય છે એ આપ પોતે જ જાણો છો. આ રીતે અર્જુન હવે ટોટલી શરણાગતિ લઈને કહે છે. હજી કહે છે 17મા શ્લોકમાં, હે કૃષ્ણ, હે પરમ યોગી, હું કેવી રીતે આપનું સતત હું કેવી રીતે આપનું સતત ચિંતન કરું અને કેવી રીતે આપને જાણી શકું. હે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર, આપનું સ્મરણ કયા કયા રૂપોમાં કરવામાં આવે. હવે અર્જુન ભગવાન શ્રી કૃષ્ણને પૂછે કે ભાઈ મારે આપનું ચિંતન કરવું હોય તો હું કેવી રીતે કરવું, આપને જાણી કેવી રીતે શકું અને આપને કયા કયા રૂપોમાં હું જોઈ શકું અથવા સમજી શકું. પછી 18મા શ્લોકમાં કહે છે, હે જનાર્દન, આપ કૃપા કરી ફરીથી આપના યોગ સામર્થ્ય તથા ઐશ્વર્યનું વિસ્તારથી વર્ણન કરો. હું આપના વિશે શ્રવણ કરવામાં ક્યારેય તૃપ્ત થતો નથી. કેમ કે જેમ હું આપના વિશે વધુ સાંભળું છું તેમ આપના શબ્દોરૂપી અમૃતનું વધુ ને વધુ આસ્વાદન કરવા ઈચ્છું છું. હવે અહીંયા અર્જુનને છે ને એક ટાઈપનો નશો ચડી ગયો છે. નશો શેનો ચડી ગયો? તો કે આટલું સરસ ભગવાન શ્રી કૃષ્ણ પોતાના બારામાં બતાવે છે, સરસ જ્ઞાન પ્રદાન કરે છે, ટોપ મોસ્ટ જ્ઞાન પ્રદાન કરે છે, કોન્ફિડેન્શિયલ ગુહ્ય જ્ઞાન પ્રદાન કરે છે. એક સર્વોચ્ચ જ્ઞાન બતાવ્યા પછી પાછા ભગવાન શ્રી કૃષ્ણ અધ્યાયમાં કહે છે કે આ જ્ઞાન એક સર્વોચ્ચ જ્ઞાનથી પણ ઊંચું જ્ઞાન છે. આટલું સરસ જ્ઞાન જ્યારે મળતું હોય, કોઈ આપણને આપતું જ રહેતું હોય તો આપણને પણ વધારે ઓર ને ઓર મેળવવાની ઈચ્છા થાય. એટલે કે ને આપણને એ ટાઈપનો નશો ચડી ગયો, જેમ હોય ને એક ઓર લે ને એવી ટાઈપથી એવી રીતે. તો અહીંયા બીજો ટાઈપનો એનો નશો ચડે છે અને એ રીતે કહે છે કે શબ્દોરૂપી અમૃતનું વધુ ને વધુ આસ્વાદન કરવા ઈચ્છું છું. તો એને જ્યારે અમૃત મળતું હોય તો કોણ ન લેવા માંગે. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણને એ વિનંતી બી કરે છે ઇનડાયરેક્ટલી કે આપ મને હજી ઓર સંભળાવો, આપના ઐશ્વર્યને ઓર મને વિસ્તારથી કહો. તો હવે ભગવાન શ્રી કૃષ્ણ એટલે કે 4 શ્લોકમાં અર્જુન ટોટલ શરણાગતિ બી દે છે અને સાથે સાથે બધું એગ્રી બી કરે છે જે ભગવાન શ્રી કૃષ્ણ ત્યાં સુધી કીધું અને સાથે સાથે વિનંતી બી કરે છે કે હજી મને ઓર સંભળાવો. એ શ્લોક હતા આપણે 12, 13, 17, 18 સુધી. આપણે હવે જોઈએ આપણે 19મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ પાછા બોલે છે. હવે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર બોલ્યા,
હવે હું તને મારા ફક્ત મુખ્ય મુખ્ય વૈભવયુક્ત રૂપોનું વર્ણન સંભળાવીશ કારણ કે હું અર્જુન મારું ઐશ્વર્ય અપાર છે. હવે જેમ મેં કીધું ને, સ્ટાર્ટિંગમાં બે દોસ્તારો વાતો કરવા બેઠા હોય અને જ્યારે એક દોસ્તાર બધું સંભળાવતો હોય અને બીજો દોસ્તાર બી ખુશી ખુશી બધું સાંભળતો હોય અને ઓર એને પારો ચડાવે કે હજી તું મને ઓર કે તો ભગવાન શ્રી કૃષ્ણ બી ઓર ઓપન અપ થાય છે અને કહે છે કે ભાઈ મારી ઐશ્વર્ય તો અપાર છે, પણ તેમ છતાં તું કહેશ તો હું તને એમાંથી મુખ્ય વૈભવયુક્ત જે રૂપોનું છે એ વર્ણન કરીશ. તો હવે લગભગ 20મા શ્લોકથી ભગવાન શ્રી કૃષ્ણ 38મા શ્લોક સુધી આખું પોતાનો જે વૈભવ છે એ બધી કઈ ચીજમાં કેવી રીતે પોતે છે એ દર્શાવે છે. આપની સામે આ બધા સ્લાઇડ આવી જશે અને ડેફિનેટલી બધી ચીજમાં આપ જોઈ શકો છો. જેમ કે અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ એક ચીજ દર્શાવે છે કે દરેક ચીજમાં હું કેવી રીતે છું. જેમ કે આપણે દાખલા તરીકે લઈએ ઓમ એટલે કે સંપન્નનો, જેટલા પણ આપણા શાસ્ત્રો છે, વેદાસ છે, બધા આપણે શરૂઆત થાય છે બધા મંત્રો અને બધા શ્લોકોનું ઉચ્ચારણ સૌથી પહેલા ઓમ છે. તો ભગવાન શ્રી કૃષ્ણ એ ઓમ પણ હું છું, આપણે આગલા અધ્યાયમાં બી જોઈ ગયા. બધા દેવતાઓ અને નારદ ઋષિઓમાં સિમ્બોલિક તરીકે છે કે નારદ હું છું. સંપૂર્ણ હસ્તીઓ એટલે મોટી સિદ્ધો મહર્ષિઓ ને બધા જે છે બધામાં કપિલ તરીકે હું છું. હાથીઓમાં તો કે એરાવત હું છું. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ બધી ચીજોમાં પોતાને ડિસ્ક્રાઇબ કરે છે. આમાં એક ચીજ આવી છે આપણે જેમ કે અચલ વસ્તુઓ એટલે કે જે નોન મૂવિંગ વસ્તુઓ, એમાં હિમાલય હું છું. હવે આપણે જોજો લગભગ ગૂગલમાં એમાં બી સર્ચ કરજો કે હિમાલય ક્યારે બન્યો, તો લગભગ કે છે કે 70 મિલિયન યર્સ એગો, એટલે કે લગભગ 7 કરોડ વર્ષ પહેલા આપણે હિમાલય થયો છે. તો ડેફિનેટલી આ જે ભગવાન શ્રી કૃષ્ણે આપણને કીધું તો ચોથા અધ્યાયમાં કે લગભગ સૌથી પહેલા સૂર્ય ભગવાનને કીધું અને સૂર્ય ભગવાને પછી આ બધાને કીધું, આપણે ઉપદેશ આપ્યો, મનુને કીધું, મનુએ ઈક્ષ્વાકુને કીધું, એ પણ લગભગ 12 કરોડ વર્ષની ગણતરી હતી. તો આ બધું પણ જયારે ભગવાન શ્રી કૃષ્ણના મુખેથી જ નીકળેલું છે કે આમાં પણ હું હિમાલય છું. એટલે કે આપણે આ ભગવદ ગીતા જે છે ને કેટલા વર્ષો જૂની છે એ બધાનું પણ એક જાતનો આપણને એવિડન્સ મળી જાય છે એમાંથી. બાકી બધું તો નોર્મલ જ છે. ઓકે, આ બધું આપણે મળી જશે. ઓકે, બરાબર છે. હવે આપણે એક પિક્ચર છે, આમાં જોઈએ છે જેમ કે આપણે ઇન્દ્ર ભગવાન છે, પછી આપણે આ શંકર ભગવાન છે, શંકર ભગવાનમાંથી ગંગા નીકળે છે. આ બધી ચીજમાં ભગવાન શ્રી કૃષ્ણે કીધું કે હું જ છું. ઐશ્વર્ય, ઘોડામાં ઐશ્વર્ય છે, અહીંયા ચંદ્ર છે, ઓમ છે, પછી આપણે અહીંયા કપિલ મુનિ છે, નારદ મુનિ છે, બ્રહ્માજી છે, અર્જુન છે, વેદવ્યાસજી છે, ગરુડ છે, પ્રહલાદ મહારાજ છે, વસુકી અને આપણે શેષનાગ છે, કુબેર છે, સિંહ છે. આ રીતે જોઈએ આપણે બધામાં ભગવાન શ્રી કૃષ્ણ હું પોતે જ છું એમ કે છે અને બધા શ્લોક બી પ્રમાણે જ છે અને આખું ટેબ્યુલર ફોર્મમાં બી તમે જોઈ શકશો, બધું આપણને મળી જશે. હવે આ બધું જેમ કે 38 શ્લોક સુધી આખી જે ડિસ્ક્રાઇબ થાય છે, 20મા શ્લોકથી લઈને 38મા શ્લોક સુધી ભગવાન શ્રી કૃષ્ણ એ જ કે છે આ બધામાં હું છું એવી રીતે વર્ણવે છે પોતાનો ઐશ્વર્ય. હવે 39મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, વળી હે અર્જુન, હું સર્વ અસ્તિત્વનો જનક બીજ છું. સ્થાવર કે જંગમ એવો કોઈ જીવ નથી કે જે મારા વિના અસ્તિત્વ ધરાવી શકે. હવે ડેફિનેટલી ભગવાન શ્રી કૃષ્ણ આ બધું વર્ણવી લીધા પછી અંતમાં એક સમરાઇઝ રીતે કરે છે કે આ સર્વ અસ્તિત્વનો જનક બીજ એટલે કે જે સીડ ફાધર, સીડ ગિવિંગ ફાધર આપણે કે ભગવાન શ્રી કૃષ્ણ પોતે જ છે. અને સ્થાવર કે જંગમ એટલે કે મૂવિંગ, નોન મૂવિંગ, લિવિંગ અથવા નોન લિવિંગ, એવી રીતે કોઈ બી ચીજ છે, કોઈ બી જીવ છે, એ બધા મારા અસ્તિત્વથી જ ધરાયેલા છે અને મેં જેનું એનું ઉદ્ભવ સ્થાન પણ હું પોતે જ છું. પછી 40મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, હે વીર પરંતપ, મારી દૈવી વિભૂતિઓનો અંત નથી. મેં તને કીધું તે તો મારી અનંત વિભૂતિઓનો એક અંશ માત્ર છે, એક સંકેત માત્ર છે.
એટલે કે જેમ ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે હું આમાં આ છું, આમાં આ છું, એટલે કે બધાનું એક એક સિમ્બોલિક રીતે પ્રતીક રૂપે કહે છે કે આમ આ ચીજમાં, જેમ કે બધા પ્રાણીઓમાં સિંહ હું છું, એટલે કે સૌથી જે પાવરફુલમાં પાવરફુલ જે છે એને સિમ્બોલિક તરીકે છે, પ્રતીક રૂપે કહે છે. એનો મતલબ એમ નથી કે જે બાકી બધા પ્રાણીઓ છે એમાં ભગવાન શ્રી કૃષ્ણ નથી, એમાં પણ ભગવાન શ્રી કૃષ્ણનો વાસ છે અને એમાં પણ છે ભગવાન શ્રી કૃષ્ણ. જેમ કે પછી એક જગ્યાએ કહે છે કે ભાઈ હું આપણે ઘોડામાં ઉચ્ચેશ્વર્ય ઘોડા છું. તો ઘોડો એટલે શું છે? એક જાતનું સ્પીડનું પ્રતીક છે, કેટલો સ્પીડથી ભાગતા હોય. તો એ રીતે ભગવાન શ્રી કૃષ્ણ સિમ્બોલિક તરીકે પ્રતીક રૂપે કહે છે કે જે સ્પીડ છે અથવા જે ગતિ છે એ પણ હું જ છું. પછી હાથીઓમાં કહે છે કે ઐરાવત હું છું. હાથી એટલે કે શું છે? બળનું પ્રતીક છે, એટલે કે સૌથી વધારે જે બળ જે છે બધામાં હોય છે, બળ પણ હું જ છું. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ બધી ચીજોને ડિસ્ક્રાઇબ કરે છે એક એક સિમ્બોલ આપીને. એટલે એનો મતલબ એમ નથી કે આપણે એ ચીજને પૂજવા લાગવાનું અથવા એ ચીજમાં જ ભગવાન શ્રી કૃષ્ણ છે. એક એને સિમ્બોલ પ્રતીક રૂપે ભગવાન શ્રી કૃષ્ણ દેખાડે છે, પણ બાકી બધામાં એમ છે. જેમ કે ઘોડા એટલે કે બધા ઘોડામાં જે કાંઈ પણ ગતિ છે, ધીમી ગતિ કે વધારે ગતિ કે ઉત્તમ ગતિ કે બધી ગતિ હું પોતે જ છું. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણનો કહેવાનો મતલબ છે. એટલા માટે કહે છે કે બધી વિભૂતિનો અંત પણ નથી અને બધામાં હું ખાલી સંકેત માત્ર મેં તને કીધું. હવે પછી 41મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, તું જાણી લે કે સમગ્ર ઐશ્વર્ય, સૌંદર્ય તથા તેજસ્વી સર્જનો મારા તેજના એક સ્ફુલિંગ માત્રમાંથી ઉદ્ભવે છે. અહીંયા ભગવાન શ્રી કૃષ્ણનો કહેવાનો મતલબ શું છે? સ્ફુલિંગ માત્રમાંથી ઉદ્ભવે છે. એટલે આપણને એક દ્રષ્ટાંત આપું, એક્ઝામ્પલ આપું કે ભાઈ આજે માચીસ હોય ને, માચીસને આપણે કાંડી કાઢીએ અને કાંડીમાંથી જે બાજુમાં બારૂદ હોય એમાં આપણે એને ઘર્ષણ કરીએ એટલે પછી આગ નીકળે આપણે, એવી રીતે. અથવા તો એવી રીતે તો આજકાલ આપણે ગેસ બી પ્રગટાવતા હોય છે, પણ આજકાલ તો ચાલો એવી રીતે નથી થતું, પણ લાઇટર આવી ગયું. હવે લાઇટર આપણે હાથમાં લઈએ અને ગેસ ઓન કરીએ, પછી એને દબાવીએ તો એમાંથી એક નાનકડો ખાલી સ્પાર્ક નીકળે એ લાઇટરમાંથી, અને એ સ્પાર્કથી આખો આપણો ગેસ જલી જાય તમારે, એટલે કે અગ્નિ પ્રગટે. તો એ રીતે ભગવાન શ્રી કૃષ્ણ અહીંયા સમજાવે છે કે આ જે કાંઈ પણ ઐશ્વર્ય છે, જે કાંઈ પણ સૌંદર્ય છે અથવા જે કાંઈ પણ તેજસ્વી વસ્તુઓ જે દુનિયામાં છે, એ બધું એક મારા સ્ફુલિંગ માત્ર, એક સ્પાર્ક રૂપે છે. ખાલી બસ એક મેં તણખો કરેલો છે, એ તણખા રૂપે આ બધું જ વ્યાપક છે ભૌતિક દુનિયામાં. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ સમજાવે છે. અહીંયા જે ફોટો જે છે એ આપણે છે, જ્યારે આખી દુનિયાનો પ્રલય થાય છે ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ એક પાંદડામાં તરતા હોય છે અને પોતાના પગના અંગૂઠો ચૂસતા હોય છે. અને માર્કંડેય ઋષિ જે છે એ આખું દ્રશ્ય પોતાના અંતરાત્મામાં જોવે છે. આ એક આપણે સિમ્બોલિક રીતે દેખાડેલું છે કે આખું વિશ્વનું જ્યારે પ્રલય થાય છે ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ કેવી રીતે પાછું એનું પુનઃસર્જન ને બધું કરે છે એ સમજાવવા માટે છે. પછી આપણે આવે છે છેલ્લો શ્લોક આ અધ્યાયનો. પરંતુ હે અર્જુન, આ સર્વ વિગતવાર જ્ઞાનની શી જરૂર છે? એટલે કે આટલું બધું સરસ રીતે સમજાવ્યા પછી જેમ વિવેકી હોય અને જે નમ્ર માણસ હોય ને, આ બધું જાણીને તો શું કરીશ? આ બધાનો કોઈ મતલબ નથી. હું તો મારા એક અંશ માત્રથી સમગ્ર બ્રહ્માંડને વ્યાપીને તેને ધારણ કરું છું. એટલે કે મારા એક અંશ માત્ર, એટલે કે જેને કહેવાય આંગળીના ટેરવા રૂપે ખાલી આખું જે બ્રહ્માંડ છે એ બધાને ધારણ કરું છું અને બધાનું ઉદ્ભવ સ્થાન છે અને એને નિયંત્રિત કરું છું અને મારા વશમાં છે. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણને સમજાવે છે કે જે મેં કાંઈ પણ તને કીધું એ સંકેત રૂપે કીધું છે. બાકી તો આખા જેટલા ગ્રહલોક છે, આખું જે બ્રહ્માંડ છે, જે કાંઈ પણ છે એ બધું ખાલી મારા એક આંગળીના ટેરવા જેવું છે. સમગ્ર બ્રહ્માંડને મારા એક અંશ માત્રથી હું એને વ્યાપું છું અને ધારણ કરું છું અને નિયંત્રણ કરું છું. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ આખો વિભૂતિ વર્ણન, આપણે જે છે ને અધ્યાયનું નામ જે વિભૂતિ વર્ણન યોગા, ભગવાન શ્રી કૃષ્ણ પોતાનું ઐશ્વર્ય જે છે એ બહુ સરસ રીતે અર્જુનને સમજાવે છે. ક્યારે સમજાવે છે? જ્યારે અર્જુન બધું માની જાય છે, સત્ય માની જાય છે, સમજી લે છે અને બધું એડમિટ કરે છે, એગ્રી કરે છે, ત્યારે જ એને ભગવાન શ્રી કૃષ્ણ એને બધું સમજાવે છે. પોતાના ઐશ્વર્યનો દાખલા રૂપી, પ્રતીક રૂપી બધું અલગ અલગ વર્ણવે છે. અને વર્ણવ્યા પછી બી એક જસ્ટ ખાલી કહે છે કે આ બધું જાણીને તો શું કરીશ? આ બધું તો એક મારો અંશ છે અને એક જસ્ટ એક સ્પાર્ક રૂપે બધું ઉદ્ભવેલું છે. તો આ રીતે આપણો અહીંયા 10મો અધ્યાય પૂરો થાય છે. અધ્યાય આમ થોડો નાનો હતો કારણ કે લગભગ 42 શ્લોક હતા, પણ 20 થી 22 શ્લોક જેવા તો ખાલી જે ભગવાન જે પોતાની વિભૂતિ વર્ણવે છે એ જ છે, જે આપણે ટેબ્યુલર ફોર્મમાં દેખાડ્યું. અલગ અલગ ચીજોમાં ક્યાં ક્યાં ભગવાન શ્રી કૃષ્ણ આપણને દેખાય છે એ આવે છે.
આજે થોડો જલ્દી ટાઈમ છે, આપણો સારો એવો ટાઈમ છે, 20 મિનિટ ટાઈમ છે. કઈ બીજું બી ડિસ્કસ કરવું હોય તો કરી શકીએ છીએ આપણે, અને પ્રશ્ન હોય કઈ બી લઈ શકીએ છીએ. હા જનેશ પ્રભુજી. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. ક્વેશ્ચન થોડોક આ અધ્યાય અને આગળના અધ્યાયને લક્ષીને છે કે આજના અધ્યાયમાં એવું કહેવામાં કે હું બધામાં છું, રાઈટ, ભગવાને. પણ આગળના અધ્યાયમાં એવું કીધું હતું કે હું સર્વ મારામાં છે પણ હું સર્વમાં નથી. ચોથા શ્લોક છે, 9મા અધ્યાયના ચોથા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે. હા, તો એનું થોડુંક સ્પષ્ટીકરણ કરશો? હા, લાગે આપણને કોન્ટ્રાડિક્ટરી છે, પણ એકચ્યુઅલી કોન્ટ્રાડિક્ટરી નથી. અને આનો ઉત્તર બી છે ને, આમ જો તો મેં ગઈકાલે આપણને કીધું હતું, કારણ કે મહેશ પ્રભુજીએ બી છેલ્લે પૂછ્યું હતું કે આને તમે જરા સ્પષ્ટ રીતે સમજાવો. તો આમાં છે ને આપણે બે રીતે સમજી શકીએ. આ જેમ કે અત્યારે જે 10મો અધ્યાય પેલા આપણે લઈએ તો ભગવાન શ્રી કૃષ્ણ શું છે, બધી ચીજમાં પોતે ક્યાં ક્યાં કેવી રીતે વ્યાપક છે એ બધું દેખાડે છે. કઈ શક્તિ રૂપે, કઈ એનર્જી રૂપે બધામાં વ્યાપક છે એ દેખાડે છે આપણને. અને જે 9મા અધ્યાયનો જે ચોથો શ્લોક હતો, જેમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે હું બધામાં, બધી ચીજ મારા થકી છે પણ હું બધામાં નથી. તો એનો મેં આપને 2 થી 3 રીતે સમજાવવાની કોશિશ કરી હતી. એક તો ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે અવ્યક્ત રૂપે હું બધામાં છું, પણ હું કોઈને દેખાતો નથી. એટલે કે કોઈને દેખાતો નથી એટલા માટે બધાને એમ લાગે છે કે હું નથી એનામાં. જેમ કે મેં આપણે દાખલો આપ્યો હતો એક સમુદ્રનો, જેમાં મીઠું. હવે સમુદ્રમાં પાણી છે જે ખારું છે, પણ એ મીઠું ક્યાંય કોઈને દેખાતું નથી, પણ એ મીઠું તો છે જ ને એમાં. એટલે માટે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે હું દેખાતો નથી એટલે કે હું એમાં છું નહીં, પણ એકચ્યુઅલમાં હું બધામાં જ છું જ. પછી બીજો એક એક્ઝામ્પલ આપ્યો તો આપણે આકાશનો. આપણે જ્યાં જ્યાં આપણે સાથે જઈએ છીએ ત્યાં આકાશ આપણી સાથે સાથે આવે છે. તો આપણને લાગે છે કે આકાશ મારી સાથે છે, પણ શું આકાશ આપણી સાથે છે? ડેફિનેટલી નોટ. આકાશ તો એની જગ્યાએ જ્યાં છે ત્યાં જ છે, પણ આપણને લાગે છે કે હું જ્યાં જ્યાં જાઉં છું ત્યાં ઉપર જોઉં છું મારી હારે આકાશ આવે છે, દેટ મીન્સ આકાશ મારી સાથે આવે છે. તો એમ નથી. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ કહેવાનો મતલબ છે કે ભાઈ હું બધે જ છું પણ હું એમનામાં નથી. જેમ આકાશ આપણામાં નથી, જેમ સમુદ્રના પાણીમાં મીઠું નથી દેખાતું, એવી રીતે આપણે સમજીએ છીએ કે ભાઈ છે નહીં. તો એવી રીતે ભગવાન શ્રી કૃષ્ણનો કહેવાનો મતલબ છે. પછી એક ભૌતિક દુનિયાના રિલેટેડ બી આપણે એક્ઝામ્પલ આપ્યું હતું, જેમ કે ઘર. આપણે ઘરમાં કેટલી બધી ચીજ વસ્તુઓ ને બધું હોય, તો આપણે શું કહીએ, આ બધી ચીજ વસ્તુઓ ઘરમાં છે. પણ શું ઘર એમાં છે એ બધી ચીજ વસ્તુઓમાં? તો કે નથી. પણ ઘર થકી જ તો એ બધી ચીજ વસ્તુઓ છે ને. આજે ઘર જ ન હોત તો બધી ચીજ આપણે શું હોત એમાં? નો જ હોત. હજી એક માની લો દાખલો આપું આપને એક સરસ રીતે. હજી માની લો આપણે આપણા શરીરને ઢાંકવા અલગ અલગ વસ્ત્રો પહેરીએ છીએ. આપણે માની લો કોઈ જબ્બો પાયજામો પહેરો, શર્ટ પેન્ટ પહેર્યું કે કાંઈ બી પહેર્યું. પછી આપણે અલગ અલગ ઘડિયાળ પહેરીએ, બ્રેસલેટ પહેરીએ, કોઈ વીંટી પહેરીએ, ચશ્મા પહેરીએ, પોકેટમાં વોલેટ રાખીએ, રૂમાલ રાખીએ, બેલ્ટ પહેરીએ. આવી રીતે કેટલી બધી ચીજ આપણે આપણા શરીર ઉપર ધારણ કરી લીધી આપણે. ઠીક છે. તો આપણે શું કહીએ છીએ, એ બધી ચીજ મેં શરીર ઉપર ધારણ કરેલી છે, બધી ચીજ શરીરમાં આવી ગઈ. પણ શું આપણું શરીર એક એક ચીજમાં ગયું? શર્ટ ની અંદરમાં આપણું શરીર ગયું, પેન્ટ ની અંદર આપણું આખું શરીર ગયું, રૂમાલ ની અંદર આપણું શરીર છે, ઘડિયાળ ની અંદર આપણું શરીર છે, ચશ્મા ની અંદર આપણું શરીર છે? તો કે ના. પણ શરીર ઉપર તો બધું જ છે ને. તો એવી જ રીતે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે બધી ચીજનું ધારણ કરતા, જન્મ કરતા હું જ છું. એટલે કે બધી ચીજ મારા ઉપર છે, બધી ચીજ જેમ કે શરીર ઉપર છે, બધી ચીજ એના થકી જ છે, બધી ચીજ એના ઉપર જ છે, પણ હું એમનામાં નથી. શરીર તો બધામાં નથી. એવી રીતે આપણે એ સમજવાનો છે. 9મા અધ્યાયનો ચોથો શ્લોક. અને આ અધ્યાયમાં ભગવાન શ્રી કૃષ્ણ પોતાની વિભૂતિનું વર્ણન કરે છે. પોતે બધી ચીજમાં કેવી કેવી શક્તિ દ્વારા સમાયેલા છે. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ આપણને સમજાવે છે. આઈ હોપ કે હું સમજાવવામાં પ્રયત્ન કર્યો મેં, કદાચ ક્લિયર થયું હોય. હરે કૃષ્ણ. ધન્યવાદ જનેશ પ્રભુજી. બીજા કોઈને કોઈ પ્રશ્ન? હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ પ્રભુજી. મારે પ્રશ્ન હતો કે અત્યારે ભગવાનનો કોઈ જન્મ હશે? અત્યારે ભગવાનનો કોઈ જન્મ અત્યારે હશે આ યુગમાં? તમારો પ્રશ્ન તો સરસ છે. હવે છે ને ભગવાન શ્રી કૃષ્ણનો જન્મ એવી રીતે આપણે ન લઈ શકીએ કે ભાઈ આ યુગમાં, જેમ કે ભગવાન શ્રી કૃષ્ણ ચોથા અધ્યાયમાં શું કીધું આપણને, હું યુગે યુગે જન્મું છું. તો હવે એકચ્યુઅલી શું છે, યુગે યુગનો મતલબ એમ નથી કે આટલા સમયકાળ દરમિયાન પછી ભગવાન શ્રી કૃષ્ણ આવશે, પાછા 2000 વર્ષ પછી આવશે, પાછા 5000 વર્ષ પછી આવશે કે 3000 વર્ષ પછી આવશે. એવી રીતે નથી. આપણે યુગે યુગનો મતલબ શું છે, આપણા પોતાના જીવનકાળ દરમિયાન જ આપણે પોતાને ભગવાન શ્રી કૃષ્ણની આપણે પ્રાપ્તિ કરી શકીએ છીએ. આજે જેમ કે માની લો એક આપણે અમુક લેવલમાં
હોઈએ અને આપણને બધું એટલું જ્ઞાન ન હોય અને આસ્તે આસ્તે આપણે નોર્મલી ભૌતિક દુનિયામાં ને બધામાં જ આપણે અટવાયેલા હોઈએ, આપણી બધી ઈચ્છાઓ તૃપ્ત કરતા હોઈએ, શરીર સુખ ભોગવતા હોઈએ, ઇન્દ્રિય સુખ ભોગવતા હોઈએ, બધું કરતા હોઈએ. પણ પછી જયારે આસ્તે આસ્તે શું છે, આપણા જે આત્માનો જે સ્વભાવ છે ને એ શું છે કે ભાઈ ભગવાનની પ્રાપ્તિ માટે, તો આપણી અંતરાત્મામાં છે ને એ હંમેશા ક્યારેક ને ક્યારેક અંતરસ્ફૂર્ણા થતી હોય છે, અથવા એવા કોઈક આપણને સિગ્નલ મળતા હોય છે, આપણે એને ખાલી કેચ કરવાના હોય છે. જો આપણે એને કેચ કરી લઈએ અને કેચ કરીને આપણે ભગવાન શ્રી કૃષ્ણની પ્રાપ્તિ માટે આપણે એનું લક્ષ્ય બનાવી લઈએ, તો આપણી અંદર જ એ યુગ પ્રગટ થઈ ગયો, ભગવાન શ્રી કૃષ્ણ પ્રગટ થઈ ગયા અને એને પ્રાપ્તિ કરવાના રસ્તા ઉપર આપણે આગળ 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 વધતા ગયા. હવે જેમ જેમ આ પ્રગતિ આપણી આગળ આગળ વધે અને જેમ જેમ આપણને બધું સ્પષ્ટ થતું જાય, બધું ક્લિયર થતું જાય કે ના ભાઈ આ ભૌતિક દુનિયામાં તો મેં આટલા બધી ભૂલો કરી, મેં આ કર્યું તે કર્યું, એ પણ બધું આપણને સમજાય. હવે આપણું મારું લક્ષ્ય શું છે, મારે એને પ્રાપ્તિ કરવી છે, એના માટે કેવી રીતે મારે આગળ વધવું એ પણ આપણને સમજાય. તો આપણી અંદર જ ભગવાન શ્રી કૃષ્ણ પ્રગટ થયા. એનો મતલબ છે એવી રીતે કે યુગે યુગે, યુગનો મતલબ કોઈ વર્ષ કે કોઈ કાળ કે કોઈ સમય કે એવું નથી, પોતાના અંદર જ આપણને યુગ પ્રગટાવવાનો છે. અને જેવાય ભગવાન શ્રી કૃષ્ણ પ્રગટ થયા એટલે કે યુગે યુગે પ્રગટ થઈ ગયા. હવે જેમ કે આનું આપણે એક એક્ઝામ્પલ આપું, આપણે માની લો અમુક વર્ષો આપણી લાઈફના કાઢ્યા અને એ લાઈફના કાઢ્યા પછી હવે આપણને લાગે છે, આપણને ક્યારેક છે ને જે અંતરથી જ એવી સ્ફૂર્ણા થાય, કારણ કે ભગવાન શ્રી કૃષ્ણ આપણને સંકેત મોકલે જ છે હંમેશા, આપણે એને ખાલી કેચ કરવાનો હોય છે. આપણને ક્યારેક એવું થયું, અચાનક આમ ક્યારેક રાતના આપણને એવું સ્વપ્ન આવે કે અચાનક કોઈક આપણી સાથે કોઈ હાદસા થઈ જાય કે જેનાથી આપણને સમજાઈ જાય. ઘણી વાર શું છે, કોઈ માણસનું કોઈ એવું મૃત્યુ થઈ ગયું, અચાનક એની સ્મશાન યાત્રામાં જાય, ત્યાં એને અચાનક થાય કે અંતે તો મૃત્યુ જ છે ને, શું છે આ શરીર, આપણે કાંઈ તો નથી, એવી રીતે એને થાય. તો આ બધું પોતાના અંદરથી બધા અલગ અલગ કારણો બને, બધાના જીવનમાં અલગ અલગ એવી રીતે કારણો બને અને એ કારણો દ્વારા પોતાના અંદરમાં ભગવાન શ્રી કૃષ્ણની પ્રગટ થાય, એટલે કે યુગે યુગે પ્રગટ થયા. હવે હું તમને છે ને 4 એવી રીતે લક્ષણ આપીશ કે જેનાથી તમને પોતાને ખબર પડી શકે કે એ ભગવાન શ્રી કૃષ્ણ આપણી અંદર જ પ્રગટ થયા છે અને આપણે સરસ હવે આધ્યાત્મિક માર્ગમાં ને એવા આ રીતે આગળ વધ્યા છે. જે માણસ સૌથી પહેલા તો ભક્તિ માર્ગમાં આપણે પોતાને પ્રવૃત્ત કરે, પોતાને એક્ટિવ કરે. તો સ્ટાર્ટિંગમાં જેમ એક માળા બી જપવા બેઠો હોય ને તો ઘણા બધા આજા બધા વિચારો આવે, ભગવાનની સેવામાં બહુ મન ન લાગે, સેવા કરતા અરે ઓલો ગેસ બંધ કરી દેજે તો, અરે આ કરી દેજે તો, અરે ઓલું ચાલુ છે તો આમ કરતો, આમ એમ તેમ બધું કંઈક ને કંઈક છે ને એમ અલગ અલગ વિચાર આવતા જ રહેતા હોય. ઇવન માળા કરવા બેસે, અરે હા ઓલું તો ભૂલી ગયો, લાવ પેલા જોઈ લો, અરે પેલા તો આવી ટાઈપનું એમ થાય. તો સૌથી પહેલો સંકેત છે જ્યારે જે માણસ ભક્તિમાં પ્રવૃત્ત થાય ત્યારે એ સરસ રીતે છે ને ધ્યાન કરી શકે ભગવાનનું. સૌથી પહેલા જેમ કે એક માળા જપવાની શરૂ કરી તો એક માળા પોતે એકદમ શાંતિથી સરસ રીતે ભગવાનનું નામ લઈ શકે. આ સૌથી પહેલો સંકેત છે કે એનું મન ક્યાંય વિચલિત ન થાય, મન ક્યાંય આડેવડે જાય નહીં અને સરસ મજાની સેવા હોય તો સેવા કરી શકે, માળા જપતો હોય તો માળા જપી શકે, અથવા કોઈ ધ્યાન ધરતો હોય તો ધ્યાન કરી શકે. સૌથી પહેલો સંકેત આ છે. બીજો સંકેત શું છે કે એને જે નજીકમાં જે ભવિષ્યમાં કોઈ એવી ઘટના ઘટવાની હોય ને એને જરાક પહેલેથી ખબર પડી જાય કે પછી તમે જોજો જ્યારે ભાઈ એ ઘટના ઘટે, અરે આવું તો મને કંઈક 2-4 દિવસ પહેલા કે થોડા વખત પહેલા મને આવ્યું હતું, મને એવો કંઈક સંકેત થયો હતો કે આમ થવાનું છે. તો આવી ટાઈપની અંદરથી જ છે ને એવા બધા એને સંકેત પ્રગટવા માંડે કે એને ખબર પડી જાય, ઓય આમ થશે. એટલે આ છે બીજો સંકેત, એટલે ઓવર એડવાન્સ લેવલ. હું તમને થોડા એડવાન્સ લેવલ કહું છું, જે પ્રમાણે મેં વાંચેલું છે અને જે પ્રમાણે અનુભવ્યું છે થોડું ઘણું. હું પણ 4 સ્ટેજમાંથી 4થા સ્ટેજ સુધી અનુભવ નથી શીખ્યો હજી. અને ત્રીજું સ્ટેજ છે કે ભાઈ પોતાનું ભૂતકાળ અને પોતાનું ભવિષ્ય એને છે ને થોડું ચોખ્ખું દેખાવા માંડે. એ છે ત્રીજો સ્ટેજ અને એ પણ બહુ થોડો એડવાન્સ લેવલ વાળો સ્ટેજ છે. અને ચોથો સ્ટેજ છે કે જ્યારે પોતે આત્માની સાથે પોતાને વિલીન થયેલો સમજે, પોતાને આત્માની સાથે બોલતો સમજે, પોતાને આત્માની સાથે વાતો કરતો સમજે, પોતે આત્માની સાથે ચાલે છે, સૂવે છે, ખાય છે, બેસે છે, બધી જગ્યાએ આત્મા, એટલે એને કહેવાય છે આત્મા સાક્ષાત્કાર. આ થઈ ગયો ચોથો રાય. એટલે કે પોતાની અંદર જ પોતે કૃષ્ણમય જેવા થઈ જાય અને કૃષ્ણની અનુભૂતિ એને લાગવા માંડે. તો આ થયું યુગે યુગે. આ એનો મતલબ થયો કે ભાઈ યુગે યુગે એટલે કે સમય સમયે, સમયના અંતરે જેમ જેમ તમારી પ્રગતિ થાય એ રીતે યુગે પ્રમાણે ડેવલપમેન્ટ થાય અને ભગવાન શ્રી કૃષ્ણની આપણને અનુભૂતિ અંદરથી જ થવા માંડે. આ આખો એનો મતલબ છે. આપણે લિટરલ મિનિંગ નથી લેવાનો કે યુગે યુગે એટલે આપણે ભગવાન આપણી સામે ભગવાન શ્રી કૃષ્ણ આવશે.
કદાચ હોઈ શકે આવી બી ગયા હોય તો એ આપણને ખબર નથી, કારણ કે એમની તો અજન્મા છે ને, આપણે એને સરસ રીતે સમજી બી નથી શકવાના આપણે. હરે કૃષ્ણ પ્રભુજી. થેન્ક યુ. હરે કૃષ્ણ. આઈ હોપ કે આપને ક્લિયર થયું હશે. ના, બહુ સરસ રીતે ક્લિયર થઈ ગયું અને એક્ઝામ્પલ આપ્યા એનાથી મોર ક્લેરિટી બી આવી ગઈ. ધન્યવાદ પ્રભુજી. હરે કૃષ્ણ. હરીશ પ્રભુજી, આપનો હેન્ડ રેઝ છે. નહીં, મારો જ હતો, હવે હું બંધ કરી દઉં છું. અચ્છા, ઓકે. અચ્છા, આપ જ હરીશ પ્રભુજી છો. ઓકે. અચ્છા, ચેટ બોક્સમાં મહેશ પ્રભુજી કંઈક લખે છે, મારો આ સવાલ હતો બરાબર છે, મોહ અને માયા વિશે થોડું સમજાવો. અચ્છા, અમૃત પ્રભુજીનો આ ચેટ બોક્સમાં લખ્યો છે, આજે થોડો ટાઈમ મળ્યો છે એટલે જોઉં છું ચેટ બોક્સ. મોહ અને માયા વિશે થોડું સમજાવો. બહુ સિમ્પલ છે. સૌથી પહેલા આપણે માયા લઈએ. માયા શું છે કે ભાઈ આપણે જ્યારે આપણે જીવ જન્મ લઈએ છીએ, એટલે કે જીવ આત્મા આપણી સાથે શરીરમાં પ્રવેશે છે અને જોડાઈ જાય છે, ત્યારે તરત ને તરત આપણે છે ને માયા સાથે જોડાઈ જઈએ છીએ. હવે આ માયા જે છે આપણે 14મા અધ્યાયમાં સરસ રીતે લેશું, કારણ કે ત્રિગુણી પ્રકૃતિ છે, આખો અધ્યાય એના ઉપર જ છે. તેમ છતાં સંક્ષિપ્તમાં સમજાવી દો. જેમ આપણે માની લો આપણે લેપટોપ લીધું કે કમ્પ્યુટર લીધું, કાંઈ પણ લીધું, તો એમાં જે ઇન્સ્ટોલ્ડ બધા સોફ્ટવેર હોય, અથવા માની લો આપણે મોબાઈલ લીધો તો એમાં બધા સોફ્ટવેર થોડા ઘણા બધા ઇન્સ્ટોલ્ડ હોય. જો એ બધા સોફ્ટવેર ન હોય તો આપણને મોબાઈલ કે લેપટોપ કંઈ કામનું જ ન હોય. આપણે એમાં માની લો કે ભાઈ વર્ડ કે એક્સેલ કે કાંઈ ન હોય, મોબાઈલમાં બધી થોડી ઘણી એપ ન હોય, તો એ બધી મોબાઈલ કે લેપટોપ આપણને કંઈ કામ ન રહે. તો એવી રીતે આ ભૌતિક દુનિયામાં છે ને ત્રિગુણી જે માયા જે છે, સતોગુણ, રજોગુણ, તમોગુણ, એ ઓલરેડી ઇન્સ્ટોલ્ડ છે. હવે જેવો આપણે જીવાત્મા આપણે એના સંદર્ભમાં આવે, એના કોન્ટેક્ટમાં આવે, એ એનાથી ઘેરાઈ જાય છે અને થોડાક સમય સુધી એના ઉપર એનો પ્રભાવ નથી રહેતો. કારણ કે જેમ કે બાળક જે હોય તો ડેફિનેટલી અમુક સરસ રીતે એની બધી ઇન્દ્રિયો બી ડેવલપ ન થયો હોય, પોતે બોલી ન શકતો હોય, પોતે ચાલી ન શકતો હોય, પોતે જોઈ બી ન શકતો હોય, એટલા માટે કારણ કે લગભગ 24 કલાકમાંથી 18 થી 20 કલાક તો સૂતો જ હોય, તો 2-4 કલાકમાં કેટલું જોવે? વધારે વધારે એની માતા ને થોડાક ઘરમાં જે મેમ્બર હોય એને જ જોવે. બોલી તો શકતો જ ન હોય અને ઘણીવાર એને પોતાની ત્વચા પણ એટલી સરસ રીતે ડેવલપ ન થાય, કારણ કે ગરમી ઠંડીનો એટલો એને અહેસાસ ન થાય, કારણ કે ટોટલી કવર્ડ અપ જ રહેતો હોય. તો આ રીતે જ્યાં સુધી એની ઇન્દ્રિયો આ બધી જે ભૌતિક માયાના સંસર્ગમાં નથી આવતી, ત્યાં સુધી એના માયાના હેઠળ અને પ્રભાવ હેઠળ બી એને ટચ નથી કરી શકતી. તો આપણે માયા થઈ આખી. એને આપણે ડિટેલમાં લેશું, એટલે કે તમને ત્યારે 14મા અધ્યાયમાં ક્લિયર થઈ જશે. આપણે અત્યારે મોહને લઈ લઈએ. મોહ શું છે કે આ માયા દ્વારા જ ઉત્પન્ન થાય છે. આ ભૌતિક દુનિયામાં આપણે જેમ કે હવે ઇન્દ્રિયો બધી માની લો બાળકની ઇન્દ્રિયો ડેવલપ થઈ ગઈ, ચાલવા માંડો, બોલવા માંડો, બધું જોવા માંડો, બધું ખાવા પીવા માંડો, બધું સાંભળવા માંડો. અને જેમ આજકાલની દુનિયામાં છે ને ઘણા બાળકો તો મોબાઈલ ને બધું શીખેલા જ આવેલા હોય છે. એને તો આપણા કરતા વધારે ઘણી વાર એને મોબાઈલમાં ને બધામાં આવડી જતું હોય છે. તો આ રીતે માની લો થોડો ઘણો ટ્રેન્ડ બી થઈ ગયો, ટેકનોલોજી ને બધાની એડપ્ટ થઈ ગયો, 2-5 વર્ષથી થઈ ગયો. હવે પછી એને માયા એને પકડવા માંડે છે, આસ્તે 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 આસ્તે. કારણ કે શું છે, માયાના કોન્ટેક્ટમાં આવી ગયો, એની બધી ઇન્દ્રિયો બી ડેવલપ થઈ ગઈ. હવે જેવા માયાના કોન્ટેક્ટમાં પૂરો આવી ગયો, એના પ્રભાવ હેઠળ આવી ગયો, એના વર્ચસ્વ હેઠળ આવી ગયો, આ બધી અલગ અલગ ચીજો છે. હવે માની લો એને શું જોયું કે ભાઈ પોતાના આંખથી જોયું કે આ મોબાઈલ આટલો સરસ ચાલે છે, આમ છે, એમ છે. હવે સૌથી પહેલા શું ઈચ્છા? મોબાઈલને લો, એટલે કે એનો મોહ થયો. હું મોબાઈલ ને લઉં, ઘરમાં બધા મેમ્બર પાસે મોબાઈલ તો હોય જ. પેલા એને મોબાઈલ લેવાની ઈચ્છા થઈ. પેલાના બાળકો છે ને બધા રમકડાની બધાને એવાની ઈચ્છા કરતા. હવે બધા રમકડાની બધા આઉટ ઓફ ફેશન જ થઈ ગયા, તેના જેવું થઈ ગયું છે. લાવ હું મોબાઈલ લઉં, એટલે કે મોબાઈલ એને લેવાની ઈચ્છા થઈ. હવે એવી રીતે આસ્તે આસ્તે જ્યારે સ્ટાર્ટિંગમાં બધા બધા શોખો હતા. જરાક મોટો થાય પછી એને કોઈ વાહન જોવે, મને સાયકલ જોવે છે, મને આ જોવે છે. પછી ઓર મોટો થાય, બધાને પાછા જોવે કે ભાઈ મને હવે આ ટાઈપની બાઈક જોવે છે, આ ટાઈપનું સ્કૂટી જોવે છે. પછી જરાક હજી બધાને જોવે કરે તો કે ભાઈ મને હવે આવા ટાઈપના કપડા જોવે છે, મને આવી સ્ટાઇલથી બધા આ બધું કરવું છે. હજી મોટો થાય, હવે મારે ગાડી જોવે છે, આ જોવે છે. સ્કૂલમાં એડમિશન લે, મારે આ સ્કૂલમાં નહીં, મારે ઓલી સ્કૂલમાં એડમિશન લેવું છે, આમાં નહીં, એમાં નહીં. એટલે આ રીતે નાનપણથી જેમ એ ભૌતિક દુનિયાના કોન્ટેક્ટમાં આવતો જાય, અનગણિત ઈચ્છા એને કન્ટિન્યુઅસ આવતી જાય, અને એ જ બધો આપણો મોહ છે.
જો મોહને સ્ટાર્ટિંગમાં જેને મનને કંટ્રોલમાં રાખી લીધો એ બી શું છે, એ બધી નાનો હતો ત્યારે મોહ આજે એક ચીજનો શોખ હતો, એ શોખ તો વયો ગયો ને, મોટો થયા પછી બીજો શોખ આવ્યો. દેટ મીન્સ કે આ બધા જે સુખ જે મળે છે એ ભૌતિક ચીજોથી બધા ટેમ્પરરી જ છે ને. પણ જો ત્યારે જ સમજી ગયો હોય કે આજ મારા દુઃખનું બી કારણ છે અને આજ મને જે મળે છે એ બધું ટેમ્પરરી છે, પરમાનન્ટ કાંઈ ચીજ નથી. તો આ ચીજ જયારે એના સમજમાં આવી જાય તો એને જયારે છૂટો પડતો જાય, એનાથી અળગો થતો જાય, ત્યારે પોતાના મનને કંટ્રોલમાં કરી શકે, વશમાં કરી શકે. નહીં તો એનો મોહ તો આખી જિંદગી ચાલતો રહેવાનો છે. ઘણા માણસો મરે ને ત્યાં સુધી એને કંઈક ને કંઈક મોહ રહેતો જ હોય છે. હવે જેમ કે માની લો બુઢા બી થઈ ગયા, પેલા તો આપણે નાનપણથી સ્ટેજ વાઇઝ સમજાવ્યું થોડું ઘણું, મોટા થાય પછી લગ્ન થાય પછી આ ઈચ્છા, ઓલી ઈચ્છા, તે ઈચ્છા, ફલાણી ઈચ્છા, ઢંકડી ઈચ્છા, માં જાઓ અહીંયા જાઓ, કેટલી બધી અનગણિત ઈચ્છા થાય. માની લો બુઢા બી થઈ ગયા હોય ને તોય ઘણી વાર એને આ જ્ઞાન ને બધું મળતું નથી, અને એ જ ઈચ્છાઓમાં અલગ અલગ મોહ હોય. મારો દીકરો આમ કરે, મારી વહુ આવે એ આમ કરે, મારી વહુ મને આ મારી સેવા કરે, મારો વહુ મને ઓલી કરે, મારી દીકરીને મારે વાંસ આશરે મોકલી છે તો ચાલો કન્ટિન્યુઅસ એની સાથે એને આ કરવાનું, ઓલું કરવાનું, તે રીતે એ બધી ઈચ્છાઓ બી ચાલતી. તો આ બધા મોહ છે. આ થઈ ગયું મોહ અને ઓલું થઈ ગયું માયા. આઈ હોપ કે ક્લિયર થયું હશે આપને. હરે કૃષ્ણ મહેશ પ્રભુજી. અને બીજું કોનો હતો પ્રશ્ન? અહીં અમૃત પ્રભુજી નો હતો ને કદાચ. હા, અમૃત પ્રભુજી નો. અમૃત પ્રભુજી આપ છો અમારી સાથે? ઓકે, બીજું કોનો પ્રશ્ન છે? બિપિન પ્રભુજી નો હેન્ડ રેઝ છે. જી બિપિન પ્રભુજી, શું છે પ્રશ્ન આપનો? હરે કૃષ્ણ. આપે જે આ મોહની વાત કરી છે હવે કે બધી ઈચ્છાઓ થાય છે, બધી ઈચ્છાઓ અને સાંસારિક ફરજો હોય એ નિભાવવામાં ફરક શું પડે છે? મોહ અને સાંસારિક ઈચ્છા, સાંસારિક ફરજો બેમાં ઘણો મોટો ફરક છે. સાચું કહીએ ને તો તમે મને એક એક્ઝામ્પલ આપો, એના દ્વારા આપણે સમજીએ. કારણ કે મેં ઘણા બધા એક્ઝામ્પલ આપ્યા ને મારી દ્રષ્ટિએ સમજાવ્યું તો ઘણું બધું ક્લિયર થઈ ગયું હશે. તેમ છતાં બી તમે મને કહો કે ભાઈ મોહ, આ ચીજ મોહ કહેવાય કે આ ચીજ સાંસારિક ફરજ કહેવાય? ધારો કે હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. ધારો કે ઈચ્છા હોય કે ભાઈ આપણે થોડું કમાયા છીએ અને હવે મારે ગાડી લેવી છે કે ઘર લેવું છે, જેથી કરીને મારા છોકરાઓને હું સારી રીતના ફેરવી શકું છું, અથવા તો સમાજમાં એક સારી રીતના એની જિંદગી વિતાવી શકે એટલા માટે થઈને કે જે મેં કષ્ટ નથી ભોગવ્યા, મેં કષ્ટ જે ભોગવ્યા છે નાનપણમાં અથવા તો જે છે એ મારા છોકરાઓને ના મળે, એ ઈચ્છાથી આપણે એમના માટે સારું ઘર બનાવતા હોઈએ કે એ કરતા હોઈએ. અથવા તો એમની કોઈ ફરજ હોય કે એમને મોબાઈલ જોઈએ છે કે ભાઈ અત્યારે ઓનલાઈન ક્લાસીસ ચાલતા હોય તો એક મોબાઈલ લાવી આપીએ. એ બધી વસ્તુઓ ફરજમાં આવે કે આપણી મોહમાં આવે છે? બહુ સરસ પ્રશ્ન કર્યો બિપિન પ્રભુજી, અને તમે એક્ઝામ્પલ આપ્યું એના માટે ખૂબ ખૂબ ધન્યવાદ. કારણ કે એક્ઝામ્પલ દ્વારા હું તમને બહુ સરસ રીતે સમજાવી શકીશ. હું કોશિશ કરીશ. ઇનફેક્ટ એશ્યોરન્સ નથી આપતો. સૌથી પહેલા આપણે મોબાઈલનો એક્ઝામ્પલ લઈએ કે જે તમે કીધું કે આજની તારીખમાં અત્યારે જે કોરોનાના બધાના કારણે જે એન્વાયરમેન્ટ થઈ ગયું છે કે ઘણું બધું ઓનલાઈન ને બધું થઈ ગયું છે. તો હવે આજની તારીખમાં છે ને મોબાઈલ એ એક જરૂરિયાત થઈ ગઈ છે. હવે મોબાઈલ બી કેવો લેવો, કેવી રીતે લેવો, અને એ પછી એમાં તમારે ખબર ઓલું થાય છે. આજે જેમ કે માની લો 10,000, 12,000 કે 15,000 નો મોબાઈલ હોય કે જેમાં રિઝનેબલી બધા ફીચર્સ હોય, અને જે પર્પઝ માટે લ્યો છો કે ભાઈ મારા છોકરાના ઓનલાઈન ક્લાસીસ ને બધું પોતે સરસ રીતે કરી શકે. હવે મોબાઈલનો જો અત્યારે લઈને કરું છું નહીં તો એનું સબસ્ટિટ્યુટ બી છે, જેમ કે લેપટોપ તમારે. પણ જેમાં આપણે પેલા અત્યારે મોબાઈલ જ લઈએ તો 10, 12, 15,000 નો કે મોબાઈલ આવતો હોય, સ્ટાન્ડર્ડ આવતો હોય કે જેમાં તમારા બધા કાર્યો થઈ જતા હોય. ઈ લ્યો ને તો બરાબર છે, એ તમારી ફરજ છે કે ભાઈ મારે છોકરાને અત્યારે મોબાઈલની જરૂરત છે, એને ક્લાસીસ એટેન્ડ કરવા છે, કારણ કે ત્યાં ફિઝિકલ ક્લાસીસ નહીં ચાલતા નથી. પણ હવે એ જ 15,000 ની બદલે આજે તમે લાખ, 1.5 લાખ કેટલાનો જે મોબાઈલ લ્યો ને, આટલો હાઈ એન્ડ મોબાઈલ, તો એ તમારે માયા છે અથવા તો મોહ છે. થઈ ગયું ક્લિયર? એક તો ઈ. બીજી ચીજ હવે આપણે લઈએ ગાડીનો. તો ગાડીમાં પણ ઈ જ છે. જેમ તમે પેલા શું કીધું કે ભાઈ હું જે કષ્ટોમાંથી પાસ થયો છે એ મારા છોકરાને ન કરવું પડે. તો સૌથી પહેલા તો તમે એમ જે વિચારો છો ને એ જ મોહ છે. કે જે તમે છોકરા માટે વિચાર્યું કે એ કષ્ટોમાંથી એને પસાર ન થવું પડે, એ તમારો મોહ છે. કે ભાઈ આજે ગાડી તમારે જરૂરિયાત છે કે નહીં પેલા એ જુઓ. આજે જો એ છોકરાને જરૂરિયાત હોય ને ગાડીની તો બરાબર છે, તમે એને લઈ દો તો તમારી સાંસારિક ફરજ થઈ ગઈ.
પણ તમે એ રીતે લેતા હો કે ભાઈ હું જે કષ્ટમાંથી પસાર છું એ કષ્ટમાંથી પસાર ન થવું જોઈએ, એટલા માટે હું ગાડી લઉં. બીજું તમે શું કીધું કે ભાઈ સમાજમાં બધાને દેખાય કે એવી રીતે ખબર પડે કે ભાઈ ચાલો ગાડી લીધી કે આ રીતે લીધી, એ પણ મોહ થઈ ગયો. ગાડીની જરૂર નથી તો પછી શું કામે ગાડી લેવાની? અને ગાડી ચાલો હવે માની લો જરૂર થઈ ગયું તો એ પણ પાછું જે મોબાઈલ વાળો એક્ઝામ્પલ છે ને એમાં બી એપ્લાય થાય કે ભાઈ 2, 5, 10 લાખ રૂપિયાની ગાડી લઈને આપણો પર્પઝ સર્વ થઈ જાય છે તો પછી આપણે શું કામે મર્સિડીઝ ને બધું લેવું? હવે આ ચીજ છે ને થોડે ઘણે અંશે હું જે તમને કહું છું પણ એ મને પોતાને પણ એપ્લિકેબલ થાય છે. મને પણ જયારે આ બધું જ્ઞાન આવ્યું ને ત્યારે પણ મને ખબર પડી. નહીં તો મેં પણ એ જ રીતે મારી મર્સિડીઝ ને બધું લીધું હતું, પણ હવે જયારે ખબર પડી કે ના ભાઈ આ બધું ખોટું ચીજ છે ત્યારે એ પણ વેચી નાખી અને બધું પતી ગયું. તો ધીસ ઇઝ ધ થિંગ કે ભાઈ મોહ અને મોહ છે ને વધારે છે કે ભાઈ દેખાડો કરવા માટે. આપણો મોહ બીજાને દેખાડવા માટે હોય એ પૂરેપૂરો મોહ થઈ ગયો અને એ ટોટલી ખોટી જ ચીજ છે. પણ જે ચીજ આપણી જરૂરિયાત છે એ આપણી થઈ ગઈ ફરજ કે ભાઈ જરૂરિયાત પૂરી પાડવી એઝ અ મા બાપ તરીકે સંતાનની એ આપણી ફરજ છે. એ તમારો સ્વધર્મ છે રાધા કે ભાઈ છોકરાને મોબાઈલ લઈ દેવો કે જેથી કરીને ક્લાસ લઈ શકે. તો એ તમે સ્વધર્મ નિભાવો અને સ્ટાન્ડર્ડ મોબાઈલ લ્યો તો એ બધું તમારું ફરજ થઈ ગઈ મા બાપ તરીકેની. તો આ જે ફરજ છે કે ભાઈ ફરજ અને મોહ. જી પ્રભુજી, આઈ હોપ કે ક્લિયર થોડું ક્લિયર થયું હશે. ક્લિયર. ધન્યવાદ પ્રભુજી. ધન્યવાદ. મહેશ પ્રભુજી આપનો બી હેન્ડ રેઝ છે તો કોઈ છે પ્રશ્ન? હા પ્રભુ, એક પ્રશ્ન છે હા પ્રભુજી. કે આત્માનું ઇન્સ્ટોલેશન જ્યારે સ્થાવર અથવા જળ જીવમાં થાય છે ત્યાર પછી એની કર્મની ફરજો બજાવવા માટે મુક્તપણે એને મૂકી દેવામાં ત્રિગુણ પ્રમાણે એનું ડેવલપમેન્ટ થતું હોય, બરોબર છે? તો એ વખતે પ્રભુનું કંટ્રોલ નથી હોતું, મુક્તપણે પ્રભુએ મૂકી દીધું કે હવે તું તારું કર્મ અને ફરજ બજાવ અને એ પ્રમાણે તારું પુણ્ય અથવા પાપ જે કંઈ થતું એ એકઠું કર અને તું આ ભવ સંસાર તરવા માટે અથવા તો બીજી વખત જન્મ ન લેવા માટે જે કોશિશ કરવી એ કર. તો એ વખતે પ્રભુનું કંટ્રોલ નહીં હોય એવું જ હશે ને? આમ આપણે એમ કહીએ છીએ કે પાંદડું પણ હલી શકતું નથી પ્રભુની મરજી વિના. તો આ ઇન્સ્ટોલ થઈ ગયો આત્મા પછી ભગવાનનો કંટ્રોલ નથી હોતો એટલે જ એની રીતે એ વર્તે છે ને. આમ આપણે એમ કહીએ છીએ કે આપણને આવું સ્ફૂર્ણા કેમ થાય છે કરવાની? કેમ કે પ્રભુ જ આપણને સુજાડે છે માટે આપણે આમ કરીએ છીએ. ઓકે મહેશ પ્રભુજી, તમારો પ્રશ્ન બી બહુ સારો છે અને તમે તો રિપીટર છો. તમે મારા ખ્યાલથી આ 3જી વાર આપણે એટેન્ડ કરી રહ્યા છો, તો તેના માટે ખૂબ ખૂબ ધન્યવાદ અને ખૂબ ખૂબ આભારી છું હું. તો હવે તમને એક ચીજ કહું કે આપણે આગલા અધ્યાયમાં છે ને એક શ્લોક આવશે જેમાં ભગવાન શ્રી કૃષ્ણ પોતે કહે છે કે ભાઈ પેલા છે ને એ આપણે જસ્ટ ખાલી વિટનેસ તરીકે નિરીક્ષક કરે છે. એ આપણને કોઈ જાતના કોઈ સંકેત કે કાંઈ નથી આપતા. જે પ્રમાણે આપણી ઈચ્છા હોય, જે પ્રમાણે આપણે કર્મ કરતા હોય, ખાલી ભગવાન શું કરે છે? તથાસ્તુ તથાસ્તુ તથાસ્તુ, બસ. પણ જ્યારે આપણે ભગવાન શ્રી કૃષ્ણની આપણે ભક્તિમાં એમાં ઉતરીએ છીએ અને આપણને કંઈક એવા વિઘ્ન આવે છે, વિટમણા આવે છે, ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ છે ને આપણી આંગળી પકડે છે અને આંગળી પકડ્યા પછી છે ને આપણને નિર્દેશ આપે છે. બીજું લેવલ એ કહી શકીએ. સૌથી પહેલું લેવલ છે આત્માનું નિરીક્ષક કરવાનું. એ ખાલી જોયે રાખે છે. અને આપણે જયારે એ શ્લોક બી આવશે ત્યારે પણ હું તમને પાછા યાદ કરીશ કે આ જો આ શ્લોકનો ડિફરન્સ છે તમારે. અને એ પણ મેં તમને સરસ રીતે આપણને બધાને સમજાવેલું બી છે કે પેલા ભગવાન આત્મા જે આપણે અંદર છે નિરીક્ષક તરીકે છે, પછી નિર્દેશક તરીકે બને છે અને નિર્દેશક આપણને એક નિર્દેશ આપે છે કે ભાઈ ઠીક છે, આમ કર, એમ કર. જયારે આપણે એમની ભક્તિમાં બધામાં લીન થઈએ છીએ અને આપણને કંઈક વિટમણા આવે છે, આપણે એની શરણાગતિ લઈએ છીએ, આપણે એને સમર્પિત કરીએ છીએ, ત્યારે આપણને નિર્દેશ કરે છે. નિર્દેશ કર્યા પછી બી આપણી મરજી, માનવું હોય તો માનવાનું, ન માનવું હોય તો નહીં માનવાનું. પણ જ્યારે આપણે નિર્દેશને બી માનતા થઈ જઈએ છીએ અને ઓર આપણે આગળ વધીએ છીએ, હવે માની લો હજી કઈ વિઘ્ન આવ્યા અને આપણે તો ટોટલી શરણાગતિ છીએ, ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ આપણી પોતાની આંગળી પકડી લે છે અને એ આંગળી પકડીને ચોથા સ્ટેજમાં પોતે આંગળી પકડીને આપણને દોરીને લઈ જાય છે જે આપણું લક્ષ્ય હોય કે જે આપણા માટે સારું હોય ત્યાં. તો આ રીતે જેમ ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનને જેમ આંગળી પકડીને એને દોરીને લઈ ગયા, યુદ્ધ લડાવ્યું અને જીતાડ્યું, તો એ થઈ ગયું અલ્ટિમેટલી 4th સ્ટેજ. સૌથી પહેલું સ્ટેજ છે ને આપણે જે કરીએ છીએ ને આ ભૌતિક દુનિયામાં આવ્યા પછી જે કઈ પણ ઈચ્છા થઈ, આમ કરવું છે, એમ કરવું છે, આત્મા તો આમ જ બેઠો છે, એ ખાલી નિરીક્ષક કરે છે. જા જે કર, જે તારી ઈચ્છા, તથાસ્તુ તથાસ્તુ, એમ જ.
પણ હવે આપણે જ્યારે સમજી જઈએ છીએ કે ના ભાઈ આ સાચું છે આ ખોટું છે, આ જ્ઞાન છે આ અજ્ઞાન છે, આ ભૌતિક દુનિયા રિલેટેડ છે, મારું જીવનનું લક્ષ્ય આ છે તો મારે આમ કરવાનું, એટલે કે આપણે ભગવાનની શરણાગતિ લીધી. શરણાગતિ લીધા પછી આપણે એમનું ચિંતન કર્યું, આરાધના કરી, પ્રાર્થના કરી, ત્યાર પછી ભગવાન શ્રી કૃષ્ણ દ્રષ્ટામાંથી નિર્દેશક બની જાય છે. એટલે કે નિરીક્ષકમાંથી નિર્દેશક બની ગયો. નિર્દેશક બનીને આપણને ગાઈડન્સ આપે છે, આપણને એડવાઇસ આપે છે, આપણને સાચો રસ્તો સૂચવે છે, અને એ પ્રમાણે ચાલીએ તો આપણને ભગવાન શ્રી કૃષ્ણ ત્યાર પછી આપણી આંગળી કરતા બની જાય છે, કે આપણો કંટ્રોલર બની જાય છે. પેલા નિરીક્ષક, પછી નિર્દેશક, અને પછી આવે છે ત્રીજું સ્ટેપ કંટ્રોલર. અને કંટ્રોલર બન્યા પછી આપણે પૂરેપૂરો આપણી લાઈફનો કંટ્રોલ પોતાના હાથમાં લઈ લે છે અને આપણને આપણો ભવસાગર કરાવે છે ક્લિયર. તો આ રીતે આત્માની અલગ અલગ સ્ટેજીસ છે કે કેવા સ્ટેજમાં આપણે આત્માને ડેવલપ કરેલો છે, અને એ આપણા ઉપર જ છે. ધન્યવાદ પ્રભુ, ધન્યવાદ. હરે કૃષ્ણ પ્રભુજી. આપણે એક શ્લોક આવશે સરસ મજાનો, ત્યારે આ ચીજ પાછી લેશું આપણે. તમને ખ્યાલ હોય તો એક મિરર વાળો એક સ્લાઇડ છે કે જોવે છે તમારે. એનીવે ચાલો ત્યારે લેશું આપણે. ઓકે, હરે કૃષ્ણ. બીજા કોઈ પ્રશ્ન? જો બીજા કોઈ પ્રશ્ન ન હોય તો આજે વિરામ લઈએ આપણે હવે. કાલે 11મો અધ્યાય બહુ સરસ છે. અને હા, સૌને વિનંતી ક્વિઝ સોલ્વ કરજો. તો ચાલો આપણે વિરામ લઈએ છીએ આજે. કાલે 11મો અધ્યાય વિશ્વરૂપ દર્શન છે આપણે. આપ સૌને ટાઈમસર સમયસર જોડાવા વિનંતી. હરે કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ ટુ ઓલ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ.